नमो वितरागाय नमो वितरागाय नमो अरिहंतानम नमो नमो सिद्धानम नमो सिद्धानम नमो आयधियानम नमो आयधियानम नमो वत्सायानम नमो वत्सायानम नमो लोये सर्वसाहुनम नमो लोये सर्वसाहुनम ऐसो पंच नमुकारो ऐसो पंच नमुकारो सर्व पापपणासनो मंगलानंच सव्येसिं मंगलानंच सव्येसिं परमं हवै मंगलम् परमं हवै मंगलम् ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमाने महाविदेह क्षेत्र मा विचरता वर्तमाने महाविदेह क्षेत्र मा विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु महावीर भगवान ना शासन देव देवियों ने महावीर भगवान ना शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना संत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल जगत भर ना सत पुरुषों नु योग बल अनि प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अनि प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानी औ सब महात्माओं ने औ सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 निज स्वभाव से सद्गुरु निज स्वभाव से सद्गुरु अगुरु लघु स
सर्वज्ञ है। सूक्ष्मतम सिद्ध परम गुरु सत्यम निश्चय बंध्य है। तैत्रिश कोटि देवगण विश्वहितार्थे स्वागतम् जगकल्याणक यज्ञमे मंगलमय द्यो आशिषम् सिद्धस्वरूपी मूर्तमो गलति भुलको माफी दो व्यवहारे सदबुद्धि हो निश्चय में अभिप्रोति दो निश्चय में अभिप्रोति दो जय सच्चिदानंद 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 हे श्री पद्मावती माँ हे श्री पद्मावती माँ हे श्री चक्रेश्वरी माँ हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करी छे के हम सर्वे महात्माओं ने मोक्ष मार्ग ने लायक अने सहायक संजोगो प्राप्त थाओ हे श्री अम्बे माँ हे श्री भद्रकाली माँ हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करिए छे के प्राप्त मन वचन काया थी आ जगतना कोई पण जीवने किंचित मात्र पण दुख न थाय तेवी स्यादवाद वाणी स्यादवाद वर्तन अने स्यादवाद मनन करवानी परम शक्ति आपो श्री मातंग यक्ष ने
तथा श्री सिद्धायिका देवी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी अने प्रार्थना करू छु के केवल वितराग चारित्र धारण करी शासन नी रक्षा करवानू उत्कृष्ट प्रकार नु निमित्त बनवानी हम सब महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जय सच्चिदानंद। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। तीर्थंकर भगवान श्री महावीर स्वामी पोते માતાના ગર્ભમાંથી જ તીર્થંકર હતા. શું કીધું? એટલે માતાના ગર્ભમાં જ્યારે આવે એને જૈન પરિભાષામાં ચ્યવન કહે છે. શું કહે છે? ચ્યવન કલ્યાણક. એ પહેલું કલ્યાણક કહેવાય. એ ચ્યવન કલ્યાણકની ઉજવણી કોણ કરે? દેવી દેવતાઓ. ઇન્દ્ર મહારાજાને ખબર પડે એટલે દેવી દેવતાઓ કરે. એટલે માતાના ગર્ભમાં આવે ત્યારથી જે તીર્થંકર હોય. પછી એમનું જન્મ કલ્યાણ, એટલે જન્મ લે ત્યારે એની ઉજવણી પણ દેવી દેવતાઓ કરે. એ વખતે પણ ઇન્દ્ર મહારાજ આવે. પછી એ જ્યારે દીક્ષા લે ત્યારે પણ એની ઉજવણી કોણ કરે? દેવી દેવતાઓ. પછી કેવળ જ્ઞાન થાય ત્યારે એની ઉજવણી પણ દેવી દેવતાઓ કરે. પછી જયારે નિર્વાણ થાય પાંચમું કલ્યાણક ત્યારે પણ એની ઉજવણી દેવી દેવતાઓ કરે. અને ભગવાનની બધી દેશનાનું આયોજન પણ કોણ કરે? દેવી દેવતાઓ, મનુષ્ય ના કરે. આવા તીર્થંકર ભગવાન શ્રી મહાવીર પોતાના જીવનની અંદર જન્મ થયા પછી પણ સંસારી અવસ્થામાં પણ ક્યારે એમને કોઈને બોધ નથી આપ્યો. દીક્ષા લીધા પછી પણ 12.5 વર્ષ સુધી કોઈને બોધ આપ્યો નથી. અને 12.5 વર્ષ પછી કેવળ જ્ઞાન થયું ત્યાર પછી પણ એમને પોતે સમર્થ હોવા છતાં ક્યારે બોધ આપવા માટેનું આયોજન પોતે કર્યું નથી, કરાવ્યું નથી. સમજાય છે? દેવી દેવતાઓ સમવર્ષણ રચે, ભગવાનને વિનંતી કરે એટલે ભગવાન થાય. પણ ભગવાન પોતે દેવી દેવતાને બોલાવી ના કે ભાઈ આજે આયોજન કરો, બોલતા નથી બધા. એટલે તીર્થંકરનો જીવ આટલો ઉત્કૃષ્ટ, ચારિત્ર પણ ઉત્કૃષ્ટ, દશામાં તો કેવળ જ્ઞાન છે, બરાબર છે, તીર્થંકરનું પદ છે, છતાં પણ પોતે ક્યારે જગત કલ્યાણ કરવાનું ઉત્કૃષ્ટ નિમિત્ત હોવા છતાં પોતે પ્રયત્નથી કશું કરતા. સમજાય છે? એમ જેમ જેમ જ્ઞાનીઓ હાઈ લેવલમાં જાય એમ બાહ્ય પ્રયત્ન દશા એમની ઓછી લાયા હોય. શું લાયા હોય? બાહ્ય પ્રયત્ન દશા કેવી લાયા હોય? ઓછી લાયા હોય. એટલે એમને જે સંસાર છે એ સંસાર, આપણી ભાષામાં સંસાર એટલે માણસ જે જીવન જીવે છે, સામાન્ય વ્યક્તિઓ ઘર પરિવાર સાથે, એને સંસાર કહે છે. જ્ઞાનીઓની ભાષામાં આ તો સંસાર છે, પણ સંસાર જેવી ક્રિયાઓ કરવી એટલે કે ઘરો બાંધવા અને મંદિરો બાંધવા, પરિવાર ચલાવવો અને સંસ્થા ચલાવવી, આ બંને જ્ઞાનીઓને સંસાર લાગે. શું લાગે? કારણ કે આ ચલાવવા માટે તમારે પૈસાનો વ્યવહાર કરવો પડે, રાગદ્વેષ કરવા પડે,
સાચું ખોટું કરવું પડે, ગમતું ના ગમતું થાય, થાય કે ના થાય બધું. માટે જ્ઞાનીઓને આ બે શું લાગે? બે સંસાર લાગે. એટલે કોઈ પણ તીર્થંકર ક્યારે કોઈ પણ દેરાસર બંધાવે? કોઈ પણ ના બંધાવે. એવું નહીં કે અપવાદ. સંસ્થાને સમાજને જે કરવું હોય તે કરે, એની સાથે એમને લેવા દેવા એ પોતે ના કરે. કે છે કે ભગવાને ચતુર્વિધ સંઘની સ્થાપના કરી, સાધુ સાધ્વી શ્રાવક અને સાધિકા. આ ચતુર્વિધ સંઘની સ્થાપના કરવી એટલે શું? ચતુર્વિધ સંઘની સ્થાપના કરવી એટલે કે સાધુ સાધ્વી એટલે લેડીઝ અને જેન્ટ્સ એ બંનેને એક એકને દીક્ષા આપે એટલે સાધુ સાધ્વી કહેવાય. અને શ્રાવક શ્રાવિકા એટલે જે એમની વાતોમાં દ્રઢ વિશ્વાસ ધરાવતું હોય એને શ્રાવક અને શ્રાવિકા કહેવાય. એમાં પણ લેડીઝ અને જેન્ટ્સ આવી ગયા. એ સ્થાપના કરવી એટલે મોટાભાગના લોકો આપણે એવું માનીએ કે ભગવાને સંઘની સ્થાપના કરી. શું કીધું? એવું આપણે બધા માનીએ છે જૈનિઝમ પ્રમાણે. પણ તેવું છે નહીં. ભગવાનનું કોઈ પણ આયોજન, બધા તીર્થંકર ભગવાનનું આખા જીવનનું આયોજન બધા દેવી દેવતાઓ જ કરતા હોય. અને એ તીર્થંકર પરમાત્મા જ્યારે ગણધરોની સ્થાપના કરે, કોણે કરે? ત્યાર પછી બધો જ વહીવટ ગણધરોને સોંપી દે કે આ બધું તમારે સંભાળવાનું. અને ગણધરો પણ હાઈ ડેવલપ હોય. કેવા હોય? ઓર્ડિનરી ના હોય. ને બધો જ વહીવટ સંઘ અને સંઘના પ્રમુખને સોંપી દે. સમજાય છે? પણ એ વહીવટ કેવો હતો? દરેક વ્યક્તિએ લોકલ આયોજન કરવું. શું કરવું? હા, તમે સાંભળ્યું કે મહાવીર ભગવાને સ્થાપેલો સંઘ, એના સંઘપતિ કોણ હતા એવું નામ છે કોઈ જગ્યાએ? બોલતા નથી બધા. તો સંઘ એમને એમ ચાલે સંઘપતિ વગર? અને જો હોય તો નામ હોવું જોઈએ. ગણધરો તો ત્યાગી છે, સંઘપતિ ત્યાગી ના હોય. બોલતા નથી બધા. સંઘપતિ કેવા હોય? સંસારીઓ કે ત્યાગી હોય? સંસારી હોય. તો નામ છે કોઈનું? તમે જુઓ આ બધી વસ્તુ. એટલે આ તો આપણે શું કઈ વસ્તુને ડીપમાં જતા નથી. એટલે આ બધાના આયોજનમાં તીર્થંકરો ના હોય એમ જ્ઞાનીઓ પણ ના હોય. પણ જ્ઞાની આયોજન શેના માટે કરે? કે ભાઈ એક વ્યવસ્થાના ભાગ તરીકે વ્યક્તિને નિમે. સમજાય છે ને? એક ચોખ્ખો માણસ હોય અને થોડો જરા વિચક્ષણ ને બાહોસ હોય, ક્ષમતા વાળો હોય, તો એને કાર્ય કરવા માટે નિમે એક આયોજનના ભાગ રૂપે. શેના માટે? આયોજનના ભાગ રૂપે. બાકી શ્રીમદ રાજચંદ્ર થઈ ગયા, ઊંચા જ્ઞાની થઈ ગયા, એમને કેટલા સંઘપતિ બનાયા હતા? સંઘપતિ કેટલા બનાયા હતા? સંઘ કેટલા સ્થાપ્યા હતા? મંદિરો કેટલા બનાયા હતા? અને છતાં દાદા ભગવાને કીધું કે જો મને પ્રત્યક્ષ મળ્યા હોય તો હું પૂઠે પૂઠે. આ બધા પુરાવા, આ બધી વસ્તુ શું સૂચવે? શું એમ કહેવા માંગુ છું, આવું જ્યારે જ્ઞાની પુરુષ દાદા ભગવાન જાતે બોલે કે અમને જો પ્રત્યક્ષ મળ્યા હોત તો અમે પૂઠે પૂઠે ચાલી જાત. સમજાય છે? એટલે એમને આદર્શ માનતા હતા એ તો નક્કી. એ તો નક્કી. મળવા મળ્યા નહીં એ ઉદય કર્મ છે, એમાં આપણે ક્વેશ્ચન નથી કરતા. પણ એમને કીધું કે જો મને મળ્યા હોત તો હું પૂઠે પૂઠે ચાલ્યો જાત, મીન્સ એમના માટે આદર્શ હતા જ. પ્રત્યક્ષ નથી મળ્યા. બરાબર છે? હવે આદર્શ વાળી વ્યક્તિ કયા લેવલની છે વિચારો. જે આખું જીવન કેવળ આત્મા માટે જીવે. શેના માટે જીવે? બહુ જ
કડક સાધનાઓ કરે, પણ સાધના એટલે ક્રિયા ના કહેવાય, સાધના એટલે આત્માની ખોજ. શું કહેવાય? સાધના એટલે કોઈ મંત્ર, કોઈ તંત્ર એવું નહીં. સાધના એટલે અંદરનું શાશ્વત તત્વ છે એની ખોજ. જેમ દુનિયામાં લોકો સંબંધો ખોળે છે, સંપત્તિ ખોળે છે, લક્ષ્મી ખોળે છે, ભૌતિક વસ્તુઓ ખોળે છે, એમ અમને શું ખોળવાનો પ્રયત્ન કર્યો? આત્માની ખોજ. કે શરીર છે એ સાધન છે, સાધનથી દુનિયાના લોકો વિનાશી વસ્તુ ખોળે છે, મારે અવિનાશી ખોળવી છે. બરાબર છે કે નહીં? અવિનાશી વસ્તુ અંદર છે, માટે બહાર પ્રયત્નની જરૂર નથી. કેટલી સિન્સિયરિટી પોતાના સ્વરૂપની ખોજ માટેની. પોતે બિઝનેસ કરતા હતા ડાયમંડનો, છતાં પણ એમને એમાં રસ નહોતો. એ આજીવિકા પૂરતો હતો. શું હતો? પોતે લગ્ન કરેલા પરિવાર હતો, એ પરિવારની એમની શું હતી? જવાબદારી હતી. એ જવાબદારી પૂરતું એ કમાતા હતા. એ કઈ ડાયમંડના બિઝનેસમાં એક્સપર્ટ થવા માટે કરતા હતા, બહુ જ કમાવું છે એ પર્પઝથી નથી કરતા. સમજાય છે? એટલે આત્માની ખોજ. એટલે જ્ઞાનીઓને શેની પડી હોય? માત્ર શેની પડી હોય? આત્માની ખોજ. એના માટે જીવતા હોય. બાકી બધા સંજોગો આવે, અને સંજોગોમાં જે જે વ્યક્તિઓ ભેગા થાય એને ઘડવાનું કામ કરે. આવે તો ઘડે, ના આવે તો ના ઘડે. એ ઘડતર કરે. શું કરે? એમના પત્રો જે હતા, લોકોએ પ્રશ્ન પૂછાને જવાબ આપ્યા હતા, એ પત્રમાં પણ ઘડતરનું જ કામ કરતા હતા. સમજાય છે? એટલે જ્ઞાનીઓનું કામ ઘડતર કરવાનું છે. જ્ઞાનીઓનું કામ સીધે સીધી શાબ્દિક ઇન્ફોર્મેશન આપવાનું નથી કે ભાઈ ચલો ભાઈ આ ચોપડીમાં લખ્યું છે આગમમાં એ હું તમને કહી દઉં, આ વેદાંતમાં લખ્યું છે એ હું તમને કહી દઉં, આ આપ્તવાણીમાં લખ્યું છે એ હું તમને કહી દઉં. એવું જ્ઞાનીઓનો લક્ષ ના હોય. જ્ઞાનીઓ તો જેવી વ્યક્તિ હોય એવું એનું ઘડતર હોય. કેવું હોય? વ્યક્તિ પ્રમાણે ઘડતર હોય. આ એટલા માટે કહેવાય છે કે જ્ઞાનીની પ્રત્યેક વાતો જે તે વ્યક્તિ માટે હોય અને તે પ્રેક્ટિકલ હોય. કેવી હોય? એ બધા માટે ના હોય. એમનું જે લક્ષ છે ને, એ લક્ષની વાત સમજવી આપણા માટે બહુ મહત્વની છે. એમને શું કર્યું ને એ મહત્વનું નથી, એમનું લક્ષ શું હતું, લક્ષ માટે એમનો પુરુષાર્થ શું હતો, એવો પુરુષાર્થ આપણો હોવો ઘટે. એટલે ગોળ તરીકે, ભલે આજે સંપૂર્ણ ફોલો ના કરી શકીએ, પણ લક્ષ તો હોવું જોઈએ ને આપણું. કારણ કે આપણે પણ આત્માનો જ અનુભવ કરવો છે, આપણે પણ મોક્ષે જ જવું છે. તો આજે નહીં તો કાલે આપણે પોતાના જ સ્વરૂપની અનુભૂતિ તરફ આગળ વધવું પડશે. બીજો કોઈ ચમત્કારનો તો માર્ગ છે નહીં. એટલે જ્ઞાનીઓનો મત એક જ હોય, લાખો જ્ઞાનીઓનો એક જ મત હોય, અને એક અજ્ઞાનીના અનેક મત હોય. એટલે દાદા ભગવાનને એક ભાઈએ પૂછેલું કે દાદા, દુનિયામાં આટલા બધા ધર્મો છે તો બધા ધર્મો એક ના થઈ શકે? શું પૂછેલું? આટલા બધા ધર્મો છે અને બધા લોકો મૂંઝાય છે કે અહીંયા આ ધર્મમાં જવું, આ ધર્મમાં જવું, આ ગુરુ પાસે જવું, આ ભગવાનને ફોલો કરવું, તો પઝલમાં આવે, તો શું કરવું? એમ દરેક વ્યક્તિ પોતપોતાના ધર્મની સારી રીતે પ્રેઝન્ટેશન કરતા જ હોય, દરેક વ્યક્તિ કરે. ઇવન તો દરેક વક્તા કે દરેક પ્રવચનકાર પોતે કરે છે. પણ કે છે બધું એક જ હોય તો એવું શક્ય થાય કે ના થાય? ત્યારે દાદા ભગવાને બહુ સુંદર જવાબ આપ્યો હતો. એ કહે છે કે જે દિવસે બાળ મંદિર ને પીએચડી બધા ધોરણો એક થઈ જશે, તે દિવસે બધું એક થઈ જશે. ના સમજાય? જે દિવસે બાળ મંદિર ને પીએચડી સુધીના બધા સ્ટાન્ડર્ડો એક થઈ જશે, એ દિવસે બધું એક થઈ જશે. થાય ખરું? જેવું જેનું ગ્રેડેશન,
એવું એનું સ્ટાન્ડર્ડ અને એ સ્ટાન્ડર્ડ જ એને ગમે. અને સ્ટાન્ડર્ડ હોવા એ સામાજિક રચનાનો ભાગ છે. શું છે? એ ખોટી વસ્તુ નથી. જેને જે ગમતું હોય એનું લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ છે. શું છે? કોઈને આપણે એમ કહું 12 કલાક રાત્રે ભક્તિ કરવાની છે, બસ અમે તૈયાર છે, કહે છે, એનું લેવલ છે. કેટલાકને એમ કે ભાઈ આપણે માતાજીના ગરબા કરવાના છે 8 કલાક રાત્રે, તો કે તૈયાર છે અમે, એ પ્રકૃતિ છે. કેટલાકને પ્રવચનમાં રસ હોય, કેટલાકને પ્રશ્નોત્તરીમાં રસ હોય. સમજાય છે? દરેકના લેવલ કેવા છે? અલગ અલગ છે. આટલા બધા ધર્મો છે, આટલા બધા ધર્મગુરુઓ છે, આટલા બધા છે ને, તો જ મેનેજ થઈ શકે છે. હિન્દુસ્તાનમાં સ્કૂલ અને કોલેજો કેટલી હશે? 130 કરોડની વસ્તી માટે સ્કૂલ ને કોલેજ કેટલી જોઈએ? બોલતા નથી, લાખો જોઈએ. એમાં ટીચર કેટલા જોઈએ? 10 ગણા જોઈએ, કરોડ જોઈએ. બરાબર છે? હવે આપણે કે બધા એક જ ટીચર હોય તો ઇઝ ઇટ પોસિબલ? દેટ ઇઝ નોટ અ પ્રેક્ટિકલ ક્વેશ્ચન. બધાને જેમ ટીચરની જરૂર છે, સ્ટાન્ડર્ડની જરૂર છે, અને તો જ આટલો મોટો દેશ મેનેજ થઈ શકે ઇન એજ્યુકેશન ફિલ્ડ. સેમ રિલિજિયસ કહો અથવા સ્પિરિચ્યુઅલ કહો, એમાં અનેક વ્યક્તિઓ હોય તો જ પોસિબલ છે કે બધે ઠેકાણે વાત પહોંચી શકે, અલગ અલગ લેવલની. એટલે એક હોવું એવું ક્યારે બન્યું જ નથી. મહાવિદ્ય ક્ષેત્રમાં જાઓ તો એક જ ધર્મ હશે? બોલતા નથી, એક જ હશે. મહાવિદ્ય અહીંયા હતો ને, બ્રાહ્મણ ધર્મ હતો, વૈશ્ય ધર્મ હતો, બીજા બધાય ધર્મો હતા, બીજા બધાય પંથો હતા, ઘણું બધું હતું. રિદ્ધિ સિદ્ધિ વાળા તે વખતે સતયુગ હતો ને, રિદ્ધિ સિદ્ધિ વાળા બધા સંન્યાસીઓ અને સાધુઓ હતા જ, ને પોતાનો પંથ અલગ હતો. આવું બધું હોય જ, અને હજારો લોકો માનનારા હતા. ચાલ, જેમ મહાવીર હતા તે જ વખતે ગોસાલક હતો, ગોસાલકના શિષ્યો મહાવીર કરતા વધારે હતા શરૂઆતમાં. એવું એટલે હું તો સમજવાની વાત કરું છું. એટલે હંમેશા એક અને એક, એટલે આમ ફિઝિકલ એક થવું, એ વસ્તુ આપણા સબ્જેક્ટની બહારની વસ્તુ છે. કારણ કે કોણ કામ છે? કુદરતી. જે વસ્તુ આપણા હાથમાં નથી એની જવાબદારી આપણે માથામાં લેવાની જરૂર નથી. જે વસ્તુ આપણા હાથમાં જ નથી, આપણા હાથમાં શું છે કે મને બધી જ પ્રકૃતિમાં પરમાત્મા દેખાય છે એ મારી અભેદતા. રામમાં મને પરમાત્મા દેખાય છે, કૃષ્ણમાં દેખાય છે, મહાવીરમાં દેખાય છે, ક્રાઇસ્ટમાં દેખાય છે, પૈગંબરમાં દેખાય છે, પશુ પક્ષી પ્રાણી મનુષ્યમાં દેખાય છે, બસ તો મારી અભેદતા છે. એ મારો પ્રશ્ન છે, એ કુદરતનો પ્રશ્ન મને. આ જગતના તમામ જીવો, મનુષ્ય હોય કે પ્રાણીઓ હોય કે દેવો હોય, મને અકર્તા દેખાય છે, એ મારો પ્રશ્ન છે. સમજાય છે કે નહીં? એ મારો પુરુષાર્થ છે. પણ બધા દુનિયાને આ કરતા જોવે છે કે નહીં, એ મારો પ્રશ્ન. જ્ઞાનીની દ્રષ્ટિ જુદી હોય, દુનિયાના લોકોની દ્રષ્ટિ જુદી હોય. જગતના લોકોને જગત સુધારવા માટે જીવે છે, જ્ઞાની પોતે આ જગતને શુદ્ધ જોવા માટે જીવે છે. શુદ્ધ જોવે છે અને અકર્તા જોવે છે. સમજાય છે? પ્રકૃતિમાં પરમાત્મા જુએ એટલે શુદ્ધ જુએ છે, અને પ્રકૃતિને અકર્તા જુએ એટલે નિર્દોષ જુએ છે. આ એમની દ્રષ્ટિ છે, આ એમનો ઉપયોગ છે, આ એમનો પુરુષાર્થ છે, આ એમનો અનુભવ છે. હવે આપણે જ્ઞાની પદની નીચે ઉતરીએ, ત્યાં બધું રિલેટિવ સત્ય આવે. કયું આવે? રિલેટિવ સત્ય. એટલે ધર્મ આવે. શું આવે? ધર્મ. અને ધર્મની અંદર પક્ષ પંથ વાળો બધું હોય જ, માટે ખોટું નથી, હોય જ આવું બધું. કારણ કે પાપ પુણ્યના માર્ગની અંદર આવું હોય જ. ઘણા બધા મને આપણા જૈન સમાજના મને અમદાવાદમાં મળે
આ વખતે પરિષદમાં પ્રશ્ન પૂછ્યો છે ભાઈએ કે જૈન ધર્મની અંદર મુખ્યત્વે ચાર ફાટા છે, દેરાવાસી, સ્થાનકવાસી, દિગંબર અને તેરાપંથ, આ ચાર મુખ્ય પંથો છે. એમાં એક પંથની વાત કરીએ કે માનો કે દેરાવાસી, એની અંદર તો અનેક આચાર્યો, અનેક ઉપાધ્યાય અને અનેક સાધુઓ, અનેક સાધુઓ, બરાબર છે? યસ કે નો? ઓકે. હવે કોઈ પણ સાધુ કોઈ પણ જગ્યાએ જઈ શકે? યસ કે નો? માનો કે અમદાવાદ શહેર છે, અમદાવાદ શહેરના 200 સંઘ છે, ઓછામાં ઓછા કે 500 હશે, સોસાયટી સોસાયટી સંઘ, બરાબર કે નહીં? તો કોઈ પણ સંઘની અંદર કોઈ પણ સાધુ જઈ શકે? હા કે ના બોલો ને. સાધુ કે સાધવી જઈ શકે? એ લોકોને વાંધો છે કોઈ? તમે સાધુ ને સાધવી છો ને, યુ વેલકમ. તમારા ગુરુ કોણ છે, તમારો પંથ કયો છે, એ લોકોને પ્રશ્ન નથી. એના ગુરુ તો જુદા જુદા હોય, આચાર્ય બધા કેવા હોય? અલગ અલગ હોય. બધાના એક ગુરુ તો મહાવીર જ છે, છેલ્લામાં છેલ્લા, એને આપણે તીર્થંકર કહીએ છીએ. પણ એના પેટા વિભાગમાં જોઈએ તો કેટલાય આચાર્ય ભગવંતો છે, કેટલાય ઉપાધ્યાય છે, કેટલા સાધુઓ છે, કેટલી સાધ્વીઓ છે અને કેટલા સંઘ છે. પણ બધા જ સંઘમાં બધા સાધુઓ જઈ શકે? યસ કે નો? તો કોઈને વાંધો છે કે તમારા આચાર્ય કોણ, તમારી આ આવવાનું? સમજાય છે કે નહીં? એટલે સંઘ અને સંસ્થા એ વ્યવહાર ચલાવવાનું સાધન છે, એ વાળો બનાવવાનું સાધન નથી. સાધુ અને સાધ્વીને વ્યવસ્થા પૂરી પાડે, જેના કારણે સમાજને એનો લાભ થાય. આ આશય હતો હિન્દુસ્તાનમાં. અને તમે ગામડાઓમાં જાઓ, આજે પણ નાના ગામમાં તો ધાર્મિક સ્થળ એક જ હોય, એમાં સાધુ આવે, સંન્યાસી આવે, યોગી આવે, પ્રવચનકાર આવે, બધા જ આવે ત્યાં આગળ એક જ સ્થાન ઉપર, કોમન એડ્રેસ. શું કીધું? કારણ કે સમાજના લોકોએ બનાવ્યો, કોઈ ધર્મ સંપ્રદાયના બનાવ્યો હોય કે સમાજના લોકોનું એક આ કોમન પ્લેસ કે જેમાં કોઈ પણ વ્યક્તિ આવી અને પોતાનું ધાર્મિક ઉપદેશ પ્રવચન આપી શકે અને જેને જવું હોય તે જઈ શકે. સમજાય છે કે નહીં? આ આપણી પદ્ધતિ હતી. અને ગામની અંદર જાહેરાત કરવામાં આવતી હતી કે ફરાળા સાધુ સંત કે સંન્યાસી આવ્યા છે અને એમનો આ સમય છે, બધા લાભ લેવા પધારજો. જેને જવું હોય ને જતા હતા, ના જવું હોય નતા જતા, પણ કોઈને વાંધો વચકો બોલતા નથી. કોઈ એવું ના કે ભાઈ હો અમે તો જૈન છે, આ વૈષ્ણવના છે આપણે નહીં જવાનું, હો આ તો બ્રાહ્મણના છે આપણે નહીં જવાનું, એવું ના કે. જેને જવું હોય એ જાય, ના જવું હોય ના જાય, પણ કોઈ કોઈને આતરતા નતા. આવી ઓપનનેસ તે વખતે હતી, અલગ અલગ ધર્મો હોવા છતાં. સમજાય છે મારી વાત? એટલે આ બધી જે ઓપનનેસ હતી એના કારણે લોકોને મુક્ત પુરુષોની વાતોનો મર્મ સમજાતો હતો. માણસની દ્રષ્ટિ જયારે વાડાને પંથમાંથી બિયોન્ડ થાય ત્યારે જ એને વિતરાગોની વાતો સમજાય, અનુભવી પુરુષોની વાતો સમજાય, જ્ઞાની પુરુષની વાતો સમજાય. ત્યાં સુધી ના સમજાય, ત્યાં સુધી એ વર્તુળમાં જ છે. સેવા છે? અને વર્તુળને કારણે એ વર્તુળની અંદર જે જ્ઞાન છે, જે સમજણ છે, એટલે જાણે છે. પણ આ જગતનું સનાતન સત્ય તો વિશાળ છે, બિયોન્ડ છે. કેવું છે? બિયોન્ડ. આ જગતને યથાર્થ નહીં સમજાય ત્યાં સુધી તમારી દ્રષ્ટિ અકર્તા નહીં થાય. ત્યાં સુધી તમારી દ્રષ્ટિ મારે આ પ્રાપ્ત કરવું છે અથવા મારે આ વસ્તુ મેળવેલી ગુમાવી પડશે, આવું જે મેળવવાનું ને ગુમાવવાનું છે, આ બધું જ અજ્ઞાન તમારી અંદર રહેશે. સમજાય છે ને? કારણ કે તમારી સમજણની રેડિયસ કેવી છે? લિમિટેડ છે. એટલે વારંવાર હું તમને કહું છું કે કુદરતી રચના સમજો. ઇટ્સ અ હોલ યુનિવર્સલ ટ્રુથ. જે 14 રાજલોકની વાત છે. શું કીધું? દેવલોક, મધ્યલોક, નરકલોક, આ બધું શું એમાં આવી ગયું? કુદરતી રચનામાં 15 કર્મભૂમિ આવી ગઈ,
પાંચ ભરત ક્ષેત્ર, પાંચ મહાવિજય, પાંચ ઐરાવત. આ પણ આવી ગયું મધ્યલોકમાં. છ દેવલોક આવી ગયા, સાત નરકલોક, બધું કુદરતી રચનામાં આવી ગયું. એનાથી કોઈ બહાર છે નહીં. એટલે આપણી દ્રષ્ટિ વિશાળ બનાવો, સંકુચિત ના બનાવો. તમે તમારી જાતે મુક્ત થાઓ. મુક્ત થવું એટલે શું? કે મારી પાસે જે કઈ સમજણ છે એ સમજણને મારે વિશાળ કરવી છે. શું કરવી છે? મારું તે સાચું નહીં, પણ જે સાચું છે તે મારું. શું કીધું? મારું છે તે સાચું નહીં, પણ જેની વાત સાચી હોય તે મારે માનવાની. મારે આગળ વધવું હોય તો હવે કુંડાળું કરી નાખું પછી શું થાય? ક્યારે આવી ગયું? અને કુંડાળું એટલે શબ્દોની પકડ. શેની પકડ છે? શબ્દોની પકડ થી આગળ વધો. અનુભવ જ્ઞાન શબ્દથી પર છે. શબ્દ તો સમજાવવાનું માધ્યમ માત્ર છે. શું છે? માધ્યમ છે. આખી ગીતા મોઢે કરી નાખો, કંઠસ્થ કરી નાખો, અર્થ સાથે મોઢે કરી નાખો તો પણ કૃષ્ણ થવાય. કારણ કે અનુભવ નથી ને, પણ તો કિંમત કોની છે? આખી ગીતા આવડી ગયા કૃષ્ણ કહેવાય? અર્થ સાથે આવડે તો એ કહેવાય? આગમ કમ કડકડાટ મોઢે આવી જાય, 42 આગમ કે 46 કે 48 કે 45 જે હોય તે, એ બધા આવડી જાય આપણને મોઢે. મહાવીર થઈ જઈએ, વેદાંત બધા મોઢે થઈ જાય તો આપણે શિવ થઈ જઈએ? તો પ્રશ્ન શબ્દનો છે કે બિયોન્ડ છે? તમે વિચાર કરજો. આપણે મોટા ભાગની અટકણ શેમાં છે? તો શબ્દમાં જશે, અનુભવમાં નથી. માણસને ડેવલપ કોને કહેવાય? કે માણસ કંઈક વ્યક્તિ સાંભળે ને કશું, પછી એ પોતાના જીવનમાં એપ્લાય કરે, અને એપ્લાય કર્યા પછી અનુભવના માર્ગમાં જ્યાં એને અટકણ આવે ને એ વસ્તુ એ પૂછે. પણ એપ્લિકેશનમાં અટકણ આવે એને, નોલેજના ફોર્મમાં નહીં. આપણે નોલેજના ફોર્મમાંથી બહાર નીકળો અને એપ્લિકેશનના ફોર્મમાં આવો તો તમને એક્સપિરિયન્સ થશે. પણ માત્ર તમે વાત સાંભળશો ને સાંભળેલી મગજમાં એઝ ઇટ ઇઝ રાખજો તો પણ અનુભવ થશે. એનો ઉપયોગ કરો. ટુ યુઝ ફ્રોમ યોર વિઝન, થ્રુ યોર વિઝન, દ્રષ્ટિથી ઉપયોગ. આ વિજ્ઞાન એ દ્રષ્ટિથી ઉપયોગ કરવા માટે છે, માત્ર મેમરીમાં રાખવા માટે. એટલે મેમરીમાં રાખશો તો પ્રગતિ નહીં થાય. હું જાણું છું શબ્દે શબ્દ એટલું રહેશે, પણ અનુભવ તો શબ્દથી બિયોન્ડ છે. કેવો છે? એટલે જેને અનુભવ થાય એ પોતે હંમેશા પોતાનો જે અનુભવ હોય એ જ પ્રેઝન્ટ કરે. ખ્યાલ આવ્યો? એ ટ્રેડિશનલ વાતો ના કરે. શું ના કરે? ટ્રેડિશનલ વાતો ના કરે. ટ્રેડિશનલ વાતો કોને કરવાની હોય? કે જે વ્યક્તિને પોતાને અનુભવ નથી, જે ફોલો ધ ટ્રેડિશન, એના માટે તો કરે જ છે. એને માર્ગ ચલાવવાનો છે. શું છે? એટલે એના માટે તો એક પરંપરા હોય ને. કારણ કે ગુરુ પરંપરા એ ધર્મના માર્ગની પરંપરા કહેવાય. શું કહેવાય? જ્ઞાનીઓની પરંપરા એ ગુરુ પરંપરા નથી. જો તમે સમજણ પડે તો, જ્ઞાનીઓની પરંપરા એ ગુરુ પરંપરા નથી. શ્રીમદ રાજચંદ્ર પછી કોઈ સાપીને ગયા? જ્ઞાનીમાં પરંપરા હોય, બીજો જ્ઞાની થાય, ઓટોમેટિક જગતમાં આવવાનો છે. માં સાપવાની વસ્તુ છે? ઇટ ઇઝ નોટ અ મેટર ઓફ રિક્રુટમેન્ટ. ધીસ ઇઝ નોટ લાઈક અ પોસ્ટ. આ રિક્રુટમેન્ટની વસ્તુ નથી. આ ઇફ ધ પર્સન ધે આર કેપેબલ, પીપલ ધે એક્સેપ્ટ હિમ એઝ અ જ્ઞાની. ઇટ ઇઝ નોટ મેટર ઓફ રિક્રુટમેન્ટ. હા, પંથ ચલાવવાનું હોય ને, એમાં સ્થાપીને જવું પડે કે મારા પછી મારા પછી. એટલે પંથ શું થાય? ચાલ્યા કરે. અનુભવી પુરુષને આ ના હોય,
અનુભવી પુરુષનો પંથ હોય જ નહીં. મહાવીરે કોઈને સ્થાપી ના જાય, કૃષ્ણએ કોઈને સ્થાપી ના જાય, રામે કોઈને સ્થાપી ના જાય. સ્થાપના પછી ગણધરો કરે, કોણ કરે? મહાવીર બીજા તીર્થંકરની સ્થાપના કરી જાય ના કરી જાય? ગણધરો બધા આચાર્ય ની પરંપરા ચાલ્યા કરે, તીર્થંકરો કોઈની સ્થાપના ના કરે. એટલે સમજવાનું હોય કે આવું કેમ છે, તો કે એનું કારણ આ છે. પણ માર્ગ ચલાવવા માટે તો પરંપરા હોય, જ્ઞાનીઓને માર્ગ ના ચલાવવાનો હોય, જ્ઞાનીઓને માર્ગ ના ચલાવવાનો. જે વ્યક્તિ પોતે ક્વોલિફાઈડ હશે એ જગત એક્સેપ્ટ કરશે. દાદા ભગવાને આ વાત કરેલી છે. દાદા ભગવાને કીધેલું કે ભાઈ લોકોને પૂછે, લોકોએ પૂછેલું કે દાદા તમારા ગયા પછી કોણ, ત્યારે દાદા કીધું જેનો અનુભવ હશે એને જગત સ્વીકારશે. શું કીધું? એ ભાઈ એવું કીધેલું કે દાદા આ જગતમાં બધાને જે સ્વીકાર દ્વારા અનુભવ છે. આવું દાદા એ પૂછેલું, પૂછનારા તો પૂછે ને, પત્રકારો પૂછેલું અમદાવાદમાં, આખું ન્યૂઝ પેપરમાં આવ્યું હતું કે દાદા અત્યારે જે બધાને અત્યારે બધા લોકો જેને સ્વીકારે છે માસ ઓફ પીપલને, એને અનુભવ છે? તો દાદાએ કીધું કે ના નથી. તો કે તમે કહો છો કે જગત જેને સ્વીકારશે એ અનુભવી, એટલે પત્રકારે ક્રોસ ક્વેશ્ચન કર્યો. ત્યારે પછી દાદાએ કીધું કે અનુભવી પુરુષ હોય એને સ્વીકારવાનું ના હોય, એને લોકો એને જે જે વ્યક્તિઓ ડેવલપ થયેલા હોય એ કુદરતે ભેગા કરે, ભેગા થયા કુદરતે, કુદરતમાં કરે ને ભેગા કરી આપે, સમજાય છે? એને રસ ના હોય ભેગા કરવાનું, થઈ જાય કુદરત કરે એટલે ખ્યાલ આવી ગયો. એટલે બધા જેટલા પણ અનુભવી થઈ ગયા હોય બધા આવા જ હોય સહજ. એટલે દાદાએ બે પ્રકારના ભાગ પાડ્યા છે આ જગતમાં, બે પ્રકારના ગુરુ હોય અથવા બે પ્રકારના જ્ઞાની હોય. એક જ્ઞાની એવા હોય કે જે જ્ઞાનીને જ્ઞાનીને જ્ઞાન વહેંચવા માટે પ્રયાસ કરવો પડે, મહેનત કરવી પડે, ફેલાવો કરવો પડે. અને બીજા જ્ઞાની એવા હોય કે પોતે પોતાના સ્થાન ઉપર સ્થિર હોય, જ્યાં હોય ત્યાં લોકો આવીને જ્ઞાન લઈ જાય, અને કોઈ ના લેવા આવે તો એમને વાંધો ના હોય, ખ્યાલ આવે ને? એટલે દાદા એના બે ભાગ પાડ્યા, એક ખ્યાતિ અને બીજું પ્રખ્યાતિ. એક ભાગ પાડ્યો ખ્યાતિનો અને બીજો પાડ્યો પ્રખ્યાતિનો. ખ્યાતિ એટલે સુવાસ કહેવાય. શું કહેવાય? હા, આવે બેસે સમજે અને બીજાને જાણ કરે કે અહીંયા જવા જેવું છે, એને સુવાસ કહેવાય. પ્રખ્યાતિ એટલે માર્કેટિંગ કહેવાય. શું કહેવાય? એડવર્ટાઇઝ. એટલે દાદા કે આ જગતમાં બે પ્રકારના ઉપદેશકો હોય, એક ખ્યાતિવાળા હોય અને એક પ્રખ્યાતિવાળા હોય. કળિયુગમાં પ્રખ્યાતિવાળા વધારે હોય, ખ્યાતિવાળા જૂજ હોય. કેવા હોય? પણ પ્રખ્યાતિવાળા વધારે હોય, સમજાય છે? એટલે કુદરતી રીતે આવી રીતે આ જગતને સમજવું હોય તો આપણે આવી રીતે અનુભવી જ્ઞાની પુરુષની વાત જાણો, ત્યારે તમને ખ્યાલ આવે કે હું ક્યાં ઊભો છું, સમજાય છે? આપણે આપણો રસ્તો કાઢવાનો, આપણે દુનિયાનો રસ્તો કાઢવાનો નથી. રામ કૃષ્ણ અને મહાવીર પણ પોતે પોતાનું કામ કાઢીને ચાલ્યા ગયા. જો દુનિયાની ચિંતા કરી હોય તો હજુ ઉપર ગયા ના હોત, અહીંયા અહીંયા રહ્યા હોય. એ આવે, એમનો જન્મ થયો, સંજોગો જે પ્રમાણે ભેગા થયા એ પ્રમાણે લોકોને પોતાનું અનુભવ જ્ઞાન શેર કરીને ચાલ્યા ગયા. પછી કેટલા પામે કેટલા ના પામે એનું ટેન્શન લઈને ફરે નહીં, સમજાય છે ને? આવા મુક્ત પુરુષ હોય. પૂછવું હોય તો પૂછો, કઈ ને માઇકમાં, માઇકમાં પૂછો. સ્વામીજી પ્લીઝ, મને ખ્યાલ નથી મહાવિદ્ય ક્ષેત્રનો, થોડુંક પ્લીઝ ડિસ્ક્રિપ્શન આપો ને. મહાવિદ્ય ક્ષેત્ર ઇટ્સ વન ઓફ ધ પ્લેનેટ્સ,
લાઈક આ છ ખંડ નો સરવાળો કરીએ એને ભરત ક્ષેત્ર કહેવાય. શું કહેવાય? છ ખંડ, સિક્સ કોન્ટિનેન્ટલ નું ટોટલ ઇઝ ઇક્વલ ટુ ભરત ક્ષેત્ર. એવું બીજું ક્ષેત્ર છે જેનું નામ મહાવિદ્ય ક્ષેત્ર છે. એવા પાંચ ભરત ક્ષેત્રો છે. કેટલા? પાંચ. એવા પાંચ ઐરાવત ક્ષેત્ર છે અને એવા પાંચ મહાવિદ્ય ક્ષેત્ર છે. ક્ષેત્ર એટલે પ્લેસ. ત્યાં આગળ આપણા જેવી જીવ સૃષ્ટિ છે, આપણા જેવો જ બધો વ્યવહાર હોય. મહાવિદ્ય ક્ષેત્રમાં અત્યારે સતયુગ છે, પહેલા અહીંયા સતયુગ હતો, અત્યારે કળયુગ છે. કાળ જુદો પણ ક્ષેત્ર તેનું તે જ. સમજાય છે ને? કળયુગ એટલે ભૌતિક વસ્તુ, ભૌતિક વસ્તુઓનો વિકાસ. સતયુગ એટલે આંતરિક શક્તિઓનો વિકાસ. અને કળયુગ એટલે બાહ્ય શક્તિઓનો વિકાસ. પાંચ ઇન્દ્રિયોને ગમતી વસ્તુઓને ભેગી થવી, મળવી એ કળયુગ કહેવાય. એટલે માણસ પોતાની ચિત્તવૃત્તિ અંદર લઈ જ જઈ ના શકે, એટલા બધા એને ઇન્સ્ટ્રુમેન્ટ મળી જાય. ઓપ્શન જ એટલા બધા હોય. શું છે એ? કળયુગ કહેવાય. સતયુગમાં આવા ઓપ્શન હોય જ નહીં. અત્યારે ત્યાં સતયુગ છે, ત્યાં બદલાઈ જાય. શું? ત્યાં પણ યુગ બદલાઈ જાય. ત્યાં પણ મહાવિદ્ય ક્ષેત્રમાં અત્યારે સતયુગ હોય પણ પછી થોડાક વર્ષ પછી બદલાય તો આવી જ રીતે બધા યુગ બદલાય? ના, મહાવિદ્ય ક્ષેત્રની અંદર કળયુગ ના આવે, પણ સતયુગ જ હોય. પણ સતયુગ હોવા છતાંય તીર્થંકરો ના હોય એવા ઘણા બધા પ્લેસીસ હોય. કારણ કે મહાવિદ્ય ક્ષેત્ર એટલું મોટું છે, આપણા ભરત ક્ષેત્ર કરતા 32 ટાઈમ્સ મોટું છે. એક મહાવિદ્ય ક્ષેત્ર કેટલું? 32 ટાઈમ્સ. હા, હવે અત્યારે ચાર તીર્થંકરો એક મહાવિદ્ય ક્ષેત્રમાં છે, પણ 32 ગણું મોટું હોવાથી કેટલાક ક્ષેત્રો એવા પણ છે સતયુગ હોવા છતાં તે ક્ષેત્રમાં તીર્થંકર નથી. સમજાય છે? એટલે ત્યાં કોઈને તીર્થંકરના જન્મથી મૃત્યુ સુધી દર્શન ના થાય. એટલે મેં કીધું કે મહાવિદ્ય ક્ષેત્રમાં જે કુલ વસ્તી છે, જેમ આપણે આ ભરત ક્ષેત્રની વાત કરીએ કે અત્યારે આપણી વસ્તી માનો કે આપણે 7 બિલિયન છે ને આપણી, એવી રીતે આખા ભરત ક્ષેત્રની વાત કરીએ, 6 કોન્ટિનેન્ટલની, એવી રીતે મહાવિદ્ય ક્ષેત્રની જે કુલ વસ્તી છે એનો 1% વસ્તી પણ સિમંદર સ્વામીના દર્શન કરી શકતી નથી. 1%. સમજાય છે? દર્શનની વાત કરું છું, મોક્ષ જવાની વાત નથી કરતો. સમજાય છે? એટલે એ કેટલું મોટું પ્લેનેટ હશે, કેટલી મોટી પોપ્યુલેશન હશે. કારણ કે સિમંદર સ્વામી જે છે એમના શ્રાવક શ્રાવિકાઓ 100 કરોડ છે. કેટલા છે? સમજાય છે? આ બધું શાસ્ત્રમાં લખ્યું છે, આ બધું મારી વાત નથી કરતો. ખ્યાલ આવે? એટલે પણ એ હ્યુજ ક્ષેત્ર છે. કેવું છે? એટલું બધું મોટું છે કે આપણને કલ્પના ના આવે. એટલે કે મેં કીધું કે આપણા કરતા, આપણા ભરત ક્ષેત્ર કરતા 32 ગણું મોટું, 32 ટાઈમ્સ. તો મહાવિદ્ય ક્ષેત્રમાં આપણે લોકો જે મોક્ષમાં જાય તો એ એ ત્યાંથી પછી કેવી રીતે જાય? મોક્ષ તો અહીંથી જ આવે. અત્યારે અહીંથી બંધ થઈ ગયું છે, સતયુગ નથી એટલે અહીંથી જવાતું હતું. કઈ રીતે જવાય? રીત ના હોય, અજ્ઞાન નાશ થઈ જાય તો મોક્ષ જવાય. અજ્ઞાન હોય ત્યાં સુધી આ સંસારમાં છીએ, કોઈ ચોઈસ નથી. અજ્ઞાન ખલાસ થઈ જાય તો પછી આ સંસારમાં સુખ છે એનો અહેસાસ કેવી રીતે તમને થાય? ના થાય. એટલે જ્યાં સુખ છે એ તમને સમજાઈ ગયું છે અને એમાં તમારો ઇન્ટરેસ્ટ છે. હવે જ્યાં સુખ નથી એમાં તમારો ઇન્ટરેસ્ટ નથી, માટે રાગ દ્વેષ નથી, માટે કર્મ બંધાતા નથી, તો જન્મ મરણ કેવી રીતે થાય?
સમજાયું? આ સંસારમાં કોને રહેવાનું છે? જે અજ્ઞાની છે એના માટે રહેવું ફરજિયાત છે, ઓપ્શન નથી. અને જેને અજ્ઞાન ખલાસ થઈ ગયું એને મોક્ષે જો ફરજિયાત છે, ત્યાં ઓપ્શન નથી. એવું મેં સાંભળ્યું કે કલયુગમાં કોઈનો મોક્ષ ના થાય, ઇઝ ટ્રુ? સો કલયુગમાં કોઈનો મોક્ષ ના થાય એવું કે? કલયુગમાં કોઈનો મોક્ષ ના થાય એ વાત સાચી, પણ કલયુગમાંથી મોક્ષને લાયક ના થાય એ વાત ખોટી. શું કીધું? મોક્ષને લાયક થઈ શકે. સમજાય છે કે નહીં? પણ લાયક હોય તો પછી મોક્ષમાં જવાય. લાયક થાય એટલે પછી કુદરત એને જે તે ક્ષેત્રમાં મૂકી દે એની ક્વોલિફિકેશન પ્રમાણે. આપણો જન્મ મનુષ્યમાંથી પશુ અનિમાં થાય, કેમ થાય? એક તો આપણે પાપ કરીએ, ખરાબ કામ કરીએ, કર્મની ક્વોલિટી ને, કર્મની ક્વોલિટી ને, એમ જેના કર્મની ક્વોલિટી સચિત ને લાયક હોય તો શું થાય? સિદ્ધાંત એક જ છે ને, જેવી જેની કર્મની ક્વોલિટી એવું એનું ક્ષેત્ર, પછી દેહ રૂપે હોય કે પ્લેસ રૂપે હોય. મારે નરગતિમાં જવું હોય તો નરગતિના ભાવ કરવા પડે કે મારે નરગતિને જવું છે, નરગતિ એવા ભાવ કરવાના હોય કે નરક ગતિને લાયક મારા કર્મ હોય તો કુદરત મને ક્યાં મોકલી આપે? પણ નરક ગતિના ભાવ કર્યા હોય, ખરા કોઈએ કર્યા હોય, પણ નરક ગતિને લાયક ક્વોલિટી વાળા એના કર્મો હોય તો કુદરત ક્યાં લઈ જાય એને? હા, એમ હું મારે સતયુગમાં જવું છે, સતયુગમાં જવું છે એમ ના જવાય. સતયુગમાં જવા માટેની ક્વોલિટી વાળા જો મારા કર્મ હશે તો કુદરત મને ત્યાં ટ્રાન્સફર, અને સતયુગમાંથી કોઈ કળિયુગ લાયકાત વાળો હશે તો અહીં આવી જશે. ઇટ ઇઝ અ મેટર ઓફ યોર ક્વોલિટી ઓફ યોર કર્મ, ઇટ ઇઝ નોટ મેટર ઓફ માય ચોઈસ. હું મહાવિદ્ય ક્ષેત્રની ભાવના કરું એટલે મહાવિદ્ય ક્ષેત્રમાં ના જઈ શકું. ઇફ આઈ એમ ક્વોલિફાઈડ ધેન આઈ કેન ગો ધેર. ખ્યાલ આવે છે? એટલે લોકોની ભાવના શબ્દ જે છે ને, એ ભાવના શબ્દની અંદર ક્વોલિટી વસ્તુ સમજવા જેવી છે. એકલી ભાવના કામ નહીં કરે. બધા કહે છે કે અમારે મોક્ષે જવું છે, પણ એવી ભાવના નહીં કામ કરે. મોક્ષે જવા માટે તમારી જે ક્વોલિટી જોઈએ, શુદ્ધ જ્ઞાન, શુદ્ધ દર્શન, એ તમારી પાસે પ્રાપ્ત થયું છે તો કે નથી થયું, તો રિઝલ્ટ કેવી રીતે આવશે? એટલે અહીંયા પ્રશ્ન આવે છે કે તમે ક્વોલિફાઈડ થાઓ. શું થાઓ? ક્વોલિફાઈડ. જે તમારે પ્રાપ્ત કરવું છે એને લાયક તમારા પોતાનું જ્ઞાન, દર્શન, પુરુષાર્થ હોવું જોઈએ તો કુદરત તમને ત્યાં મૂકશે. સમજાય છે? આપણી ક્વોલિટી ઉપર આવે છે, તમારે ડિસિઝન લેવાનું નથી પછી. સમજાય છે? બીજું પૂછવું છે કશું? તો પછી આપણે કોઈ માણસ બહુ સારું કામ કરતું હોય, ઓલ લાઈફ આખી જિંદગી સારા કામ કર્યા હોય, તો એ લોકોને ચાન્સીસ વધારે હોય ને કે એ લોકો સતયુગમાં જઈ શકે કે મહાવિદ્ય ક્ષેત્રમાં જઈ શકે? એવું કોણે કીધું કે સારા કામ કર્યા હોય એને સારા ભાવ કર્યા જશે? સારા ભાવ કર્યા હોય તો સારું કામ કરે ને, એવું નહીં? રામે લાખો માણસે માન રાખ્યા તો એ મોક્ષે ગયા, ને આપણે કીડીઓ બચાવતા અહીંયા ફરીએ છીએ, તો તમે કયા કોને સારા કામ કરો છો? જો હવે હશે છે, એમને કામની વાત કરી છે, મેં કામનો દાખલો આપ્યો. કૃષ્ણ ભગવાનના નિમિત્તે મહાભારત થયું ને કરોડો માણસ મરી ગયા, તમે કોને સારું કામ કરો છો? અને તમે કીડીઓ મારતા નથી તો તમે સારું કામ કોણ કરો છો? બોલો. એટલે આપણી પાસે જ્ઞાનની સમજણ પરિપૂર્ણ નથી. શું નથી? એટલે આપણને પેલું ખ્યાલ નથી આપણું. એટલે ભાવ જુદી વસ્તુ છે અને ક્રિયા જુદી વસ્તુ છે. ક્રિયા એ ફરજિયાત ભાગ છે. કેવો છે? એ કર્મ ફળમાં જાય. ફળ એ આપણે આધીન નથી, એ ગયા અવતારના પુરુષાર્થને આધીન છે. અને ભાવ એ મારા આજના પુરુષાર્થને આધીન છે, આજના જ્ઞાનને આધીન છે.
એ નેક્સ્ટ ટાઈમ રિઝલ્ટ આવશે. એટલે આજે તમે શું કરો છો એના આધારે કર્મ નથી બંધાતા. આજે તમારી પાસે જ્ઞાન કેવું છે, ભાવ કેવા છે, એ તમારો પુરુષાર્થ છે. અને પુરુષાર્થનું ફળ ક્યારે આવશે? નેક્સ્ટ વર્ષમાં. અને આજે તમે લાઈફ જીવો છો એ ગયા અવતારના પુરુષાર્થનું પરિણામ છે. અને માટે જે વ્યક્તિઓ વર્તમાનની અંદર આ મન વચન કાયાની ક્રિયાથી મુક્ત રહી શકે છે એ નવા કર્મ નથી બાંધતો. અને માટે મન વચન કાયા ગળ સ્થિતિ ક્રિયાનો જવાબદાર પણ નથી, કારણ કે મુક્ત રહે છે. મહેનત ક્યાં છે? આ મન વચન કાયા શું કરે છે એ પ્રશ્ન ક્યારે આવે? કે જયારે ડુઅરશિપ હોય ત્યારે. ક્યારે આવે? હું કરું, મેં કર્યું, મારે કરવાનું, મારે બોલવાનું, મને વિચાર આવ્યો. એના માટે ડુઅરશિપ છો, એના માટે તો ગુડ ને બેડ છે. પણ જે મન વચન કાયાથી જ મુક્ત રહેવા માંગે છે એનું નોન ડુઅરશિપનું સ્ટેટ છે. ને એ સ્ટેટ છે એ ધીમે ધીમે કર્મ બાંધવાની પ્રક્રિયાથી મુક્ત થઈ જાય, સ્લોલી એન્ડ ગ્રેજ્યુઅલી. એમાં સ્વામીજી, આપણે બિગિનિંગમાં આપણને કરતા ભાવ હોય, કોઈ આપણે સારું કરીએ કે કોઈ થેન્ક યુ કહે કે વખાણ કરે તો આપણને એમ થાય કે મેં કર્યું એટલે વખાણ. પણ આપણે જ્યારે આપણું ડેવલપમેન્ટ વધે ને આપણે બહુ વખત સુધી આ પાથમાં આવીએ અને સાંભળીએ તો પછી ગ્રેજ્યુઅલી આપણું જાગૃતિ વધે તો એ જૂના જે આપણો કરતા ભાવ હોય એ બધો આપણે નલિફાય કરવો પડે કે નહીં? આપણે સમજી શકીએ. પણ પ્રીવિયસલી બિગિનિંગમાં આપણને ના ખબર હોય તો એ બધું પછી આપણે નલિફાય કરવાનું કે બધું અજ્ઞાનતામાં ગયું કે શું કહેવાય? એના બે રસ્તા છે. કેટલા રસ્તા છે? એક રસ્તો છે પોતાનાથી થઈ ગયેલા આ ભવમાં થઈ ગયેલા પાપોનું પ્રાયશ્ચિત કરવું. એટલે ક્યાં તો હળવું કર્મી હોય તો ઉડી જાય અને ભારે કર્મ હોય તો હળવા થઈ જાય. એટલે તમારો ભોગવટો બીજા અવતારમાં બદલાશે. બરાબર છે? આ એક પ્રક્રિયા છે. આ પ્રતિક્રમણની પ્રક્રિયા જૈનિઝમમાં છે, વેદાંતમાં છે, ગીતામાં છે, મુસલમાનમાં છે અને ખ્રિશ્ચનમાં છે. શબ્દ જુદા છે, મીનિંગ એક છે. ક્યારે આવી ગયો? એટલે આ ધાર્મિક સત્ય છે. કયું સત્ય છે? હા, આ સનાતન સત્ય નથી પણ રિલિજિયસ ટ્રુથ છે. ફોર યોર બેટર લાઈફ, ઇટ ઇઝ નોટ ફોર ધ મોક્ષ. સમજાય છે મારી વાત? પ્રતિક્રમણ ઇઝ નોટ ફોર ધ મોક્ષ પણ ઇટ ઇઝ ફોર અ બેટર લાઈફ. આજે તમે ભૂલો કરી છે એ ભૂલનો એકરાર કરી કન્ફેશન કરો છો, એને રિન્યુ કરો છો. ખ્યાલ આવી ગયો ને? સો યુ કેન કરેક્ટ યોર ઇન્ટેન્શન, યુ કેન કરેક્ટ યોર ભાવ, વોટ એવર યુ કેન ડૂ બાય મિસ્ટેક, ઓકે, ઇન અ પ્રીવિયસ. That's it. It is not concerned with the books, but it is concerned with your good life. Better life. Okay? But what is the real path of the moksha or what is the another way to go ahead on a spiritual path? આત્મામાં રહેવું પણ ના કહો. હા, ના, એટલે આત્મામાં રહેવું એ તો આપણે સીધો સાધો આન્સર છે. પણ આત્મામાં રહેવું એટલે આપણે આત્મામાં રહી કઈ રીતે શકીએ? રહેવું તો બધા ને છે આત્મામાં, પણ જો એટલું આસાન હોય તો બધા આત્મામાં રહી શકતા હોય 24 કલાક. એટલે ત્યારે કીધું છે તો પછી આપણો માર્ગ કયો? આપણે આ સંસારથી મુક્ત થવા માટેનો કયો માર્ગ? પ્રતિક્રમણ તો તમારી પ્રકૃતિ રિફાઇન કરવાનો માર્ગ છે. જે તમે રાગ દ્વેષ કે કસાયો કર્યા ભૂલથી જાણતા અજાણતા તમે ઇન યોર પાસ્ટ લાઈફ એને તમે રિમૂવ કરવા અથવા તો માઇલ્ડ કરવા માટેની પ્રોસેસ કરો છો. સો યુ ગોટ ઇટ બેટર લાઈફ ઇન ધ નેક્સ્ટ બર્થ, ઇટ ઇઝ ઓકે. એમાં કોઈ આપણને ક્વેશ્ચન ને કે ભાઈ નથી. ઇટ કોઝ એન્ડ ઇફેક્ટ, રાઈટ? બટ ધીસ ઇઝ નોટ અ સ્પિરિચ્યુઅલ પાથ. એ મુક્તિનો માર્ગ નથી. મુક્તિનો માર્ગ કોને કહેવાય?
કે તમે અજ્ઞાન કેટલું નાશ કરી શકો છો? શું કરી શકો છો? અજ્ઞાન જેટલું નાશ કરશો એટલું ઓટોમેટિક આ સંસારી તમે મુક્ત થવાના છો. જેટલું અજ્ઞાન નાશ કરશો, આજે તમે આજની ભૂલને કરેક્શન કરી નાખો, પાટલું જોવાનું નહીં તમારે. ગો અહેડ એન્ડ ટ્રાય ટુ ડિસ્ટ્રોય યોર રોંગ બિલીફ, યોર ઇગ્નોરન્સી થ્રુ ધ સ્પિરિચ્યુઅલ સાયન્સ. જેટલું અજ્ઞાન નાશ એટલું તમારું ડેવલપમેન્ટ, જેટલું અજ્ઞાન નાશ એટલું તમારું ડેવલપમેન્ટ. ડેવલપમેન્ટને કેવળ જ્ઞાન સાથે, કેવળ દર્શન સાથે સીધો સંબંધ છે, અને કેવળ દર્શનને કેવળ જ્ઞાન સાથે સંબંધ છે. ખ્યાલ આવ્યો? ડેવલપમેન્ટ માટે પાપ પુણ્યની જરૂર નથી, પ્રતિક્રમણ સામાયિકની જરૂર નથી, પણ અજ્ઞાન નાશ કરવાની જરૂર છે. અને અજ્ઞાન નાશ ત્યારે થાય કે વેન યુ ઇરેઝ યોર ડુઅરશિપ. કરતા પણ હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, એવું જ્યાં સુધી મને લાગે છે ત્યાં સુધી મારી પાસે અજ્ઞાન છે. આઈધર ગુડ હોય કે બેડ હોય, પણ બોથ આર ધ કોમન ટાઇટલ ઇઝ ઇગ્નોરન્સ. અને અજ્ઞાન એ કોમ્પિટિશન અને કમ્પેરિઝન ઉપર આધારિત છે. તમે આટલું કર્યું, અમને આટલું કર્યું, અમને આટલું કર્યું. આ રોજ મંદિરમાં જાય છે, આ રોજ પૂજા કરે છે, ચલાવ્યું, આ રોજ આરતી કરે છે. આ કોમ્પિટિશન ને કમ્પેરિઝન થઈ ગયું. શું થઈ ગયું? અને એ ડુઅરશિપનું ફોર્મ છે. શાનું ફોર્મ છે? અને એ અજ્ઞાનતા છે. શું છે એ? તમારી ડુઅરશિપનો બેઝ શું છે? અજ્ઞાન. એટલે અજ્ઞાનથી અજ્ઞાન જાય ના જાય. મુક્તિનો માર્ગ શું છે? અજ્ઞાન કાઢવું. હવે અજ્ઞાન કાઢવા માટે શું જોઈએ? ક્રિયા જોઈએ, જ્ઞાન જોઈએ કે વિજ્ઞાન જોઈએ? ત્રણ ઓપ્શન આપો છો. અજ્ઞાન કાઢવા માટે ક્રિયા જોઈએ, જ્ઞાન જોઈએ કે વિજ્ઞાન જોઈએ? ત્રણ ઓપ્શન છે. વિજ્ઞાન જોઈએ. વિજ્ઞાનમાં ડુઅરશિપ આવે, ઓનરશિપ આવે, આવી વસ્તુ ના આવે. વિજ્ઞાનમાં અજ્ઞાન નાશ કરવું, અને અજ્ઞાન નાશ કરવું એ તમારું શું છે? ડેવલપમેન્ટ છે. તમે જુઓ, મહાવીરને આટલા બધા કર્મનો ભોગવટો આવ્યો, રામને આટલા બધા કર્મનો ભોગવટો આવ્યો, પાંડવોને આવ્યો, કૃષ્ણ ભગવાનને આવ્યો, ભોગવટો આવ્યો કે ના આવ્યો? સ્ટીલ ધી આર જ્ઞાની, સ્ટીલ ધી આર તીર્થંકર, સ્ટીલ એ જ અવતારે મોક્ષે ગયા. એનું કારણ શું હશે? આટલી હાઈ લેવલે પહોંચેલા માણસ કેવળ જ્ઞાન પણ થઈ ગયું છે ને એ ભાવમાં, તો આટલા બધા કર્મો ભોગવટામાં આયા કેમ? ધેટ ઇઝ માય ક્વેશ્ચન. એ તો લાસ્ટ ટાઈમ નો, પણ લાસ્ટ ટાઈમ ના હતા ત્યારે આપણે બી આ લાસ્ટ અવતાર નથી ને આપણો. તમે આહિર વાત કરો ને પ્રતિક્રમ કરવાની, કે લાસ્ટ અવતાર માં કહો છો તમે અત્યારે કહો છો. હવે એમને ના કર્યા એટલે આવ્યું ને, બોલતા નથી, ના કર્યું એટલે આવ્યું ને. પણ એમને ધ્યાન શેના રાખ્યું? પ્રતિક્રમમાં રાખ્યું કે ડેવલપમેન્ટમાં? તો ડેવલપમેન્ટ થયો પછી સફરિંગ આવ્યું તેમ નડ્યું પછી? માટે એ જ અવતારે ક્યાં ગયા? બીકોઝ ઓફ નો ઇગ્નોરન્સી. અજ્ઞાનતા કરવું ઇમ્પોર્ટન્ટ છે કે પ્રતિક્રમણ કરવું ઇમ્પોર્ટન્ટ છે? તમને એવું લાગે છે ખરું કે આપણે પ્રતિક્રમણ કોઈ અવતારમાં આગળ નહીં કર્યા હોય એવું લાગે છે તમને? યુ થિંક, તમે તમારી જાતે વિચાર કરો. એઝ અ હ્યુમન દરેક વ્યક્તિ પોતાની ભૂલોને કન્ફેસ કરતી હોય છે લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે. યસ ઓર નો? આ સોરી શબ્દ શું છે? આ લોકો ચર્ચમાં શું કરે છે? કરે છે કે નહીં? મુસલમાન માં છે તો આ વસ્તુ કઈ નવી વસ્તુ છે? કઈ પોતાની ભૂલ ને એકરાર કરવી ઇટ્સ અ ન્યુ થિંગ ના, પણ અજ્ઞાન નાશ કરવું એ નવી વસ્તુ છે. પ્રતિક્રમણ દરેક ધર્મમાં છે, શબ્દ જુદો છે. એટલે હું તમને આ સાયન્સ કહું છું. ઇમ્પોર્ટન્ટ શું છે? અજ્ઞાન નાશ કરવું, તે પ્રતિક્રમણ કરવું, તે નહીં. આલોચના, પ્રતિક્રમણ, પ્રત્યાખ્યાન એ આખી પ્રતિક્રમણની સિરીઝ છે. આખી
ત્રણ સ્ટેપ કીધા એમાં, શું કીધા? આલોચના, પ્રતિક્રમણ, પ્રત્યાખ્યાન. એ પ્રતિક્રમણના ત્રણ સ્ટેપ કીધા. આલોચના એટલે ભૂલનો એકરાર કરવો, પ્રતિક્રમણ એટલે ભૂલની માફી માંગવી, અને પ્રત્યાખ્યાન એટલે ફેરથી ભૂલ ન કરવાનો દ્રઢ નિશ્ચય કરવો. આ પ્રતિક્રમણ કરવાની પ્રોસેસ છે, એ અજ્ઞાન કાઢવાની પ્રોસેસ નથી, એ ભૂલને કાઢવાની પ્રોસેસ છે. થિંક અબાઉટ વેન યુ ડુ સમ બેડ થિંગ થ્રુ યોર માઇન્ડ, સ્પીચ એન્ડ એક્શન, યુ એપોલોજાઇઝ ફોર ધેટ, બટ સ્ટીલ ધ ઇગ્નોરન્સ ઇઝ ધેર બીકોઝ આઈ એમ ડુઅર. સમજાય છે મારી વાત? ને આપણે અજ્ઞાન કરવું છે, આઈ એમ નોટ ડુઅર. ધ ડુઅર ઇઝ લો ઓફ નેચર, ધ ડુઅર ઇઝ કુદરતી રચના. દાદા ભગવાન, ધ ડુઅર ઇઝ વ્યવસ્થિત શક્તિ. એ ઉપયોગ કરીને અજ્ઞાન કાઢવાનું છે. એ ના સમજાય તો પ્રતિક્રમણ સામાયિક કરવું જ પડશે. દેટ ઇઝ ધ ઓનલી ઓપ્શન યુ હેવ ઇન ઓલ રિલિજન. સમજાય છે મારી વાત? દાદા ભગવાને કીધું કે મને 10 લાખ વર્ષ થયા, શાના માટે ગયા? પ્રતિક્રમણ સામાયિક માટે કે વ્યવસ્થિત સમજવા માટે? અને આપણે શેની વાત કરીએ છીએ? આપણે શેના ઉપર મૂકીએ છીએ? આપણે આ વિજ્ઞાન સમજાવવામાં શેના ઉપર ભાર મૂકીએ છીએ? કુદરતી રચના. એ કુદરતી રચના અને વ્યવસ્થિત શક્તિ બે જુદી છે કે એક જ છે? એક જ છે. એમને 10 લાખ વર્ષ એના માટે જ ખર્ચ્યા હતા. આ દુનિયા કોણ ચલાવે છે, કઈ રીતે ચાલે સમજવા માટે. અને હું તમને એ જ વાત કરું છું કે તમે એ જ જાણો, એ જ અજ્ઞાન કાઢવાનો માર્ગ છે. પ્રતિક્રમણ કરવું એ અજ્ઞાન કાઢવામાં નથી, પ્રતિક્રમણ તમારા દોષોને ભૂલવા માટે છે. ફોર યોર બેટર લાઈફ, બટ ઇગ્નોરન્સ ઇઝ ધેર. હું પાપની માફી માંગુ છું કારણ કે મારે પાપનું ફળ નથી ભોગવવું. અમે રાઈટ ઓર રોંગ? પણ મારે અજ્ઞાન તો રહેશે કે મેં કર્યું. અજ્ઞાનતાને કાઢવા માટે વિજ્ઞાન જોઈએ, ડુઅરશિપ ના જોઈએ. પણ જ્યારે તમે કોઈ પણ વસ્તુની માફી માંગો છો, ઇટ સેલ્ફ યુ આર એક્સેપ્ટ આઈ એમ ડુઅર. તમે માફી માંગો છો, ઇટ સેલ્ફ પ્રૂવ કે મેં કર્યું છે એની હું શું કરું છું, માફી માંગુ છું. એટલે ઇટ્સ અ આઈ એમ ડુઅર થઈ ગયું. તો ડુઅરશિપ એ અજ્ઞાન છે. અજ્ઞાનતા કાઢવા માટે કીધું કે આ મન વચન કાયા ની અવસ્થા માત્ર કુદરતી રચના છે. રચના કોની છે? કુદરતની. કુદરતે કેમ આ સંજોગ ઉભા કર્યા? બીકોઝ ઓફ યોર પ્રીવિયસ બર્થ. કોઝ રામનું યુદ્ધ કેમ કરવું પડ્યું? એની મરજી હતી કે એનો ઉદય કર્મ? ઉદય કર્મ. એમ તમારાથી ભૂલ થાય ઉદય કર્મ કે તમારો પુરુષાર્થ? તો પછી ભૂલનો ક્યાં પ્રશ્ન આવ્યો? પણ તમે ભૂલ માનો છો અને માટે પ્રતિક્રમણ કરો છો, એ તમારી અજ્ઞાનતા છે. અને અજ્ઞાનતા શેના માટે ઉપયોગ, અજ્ઞાનતાનો ઉપયોગ શેના માટે કર્યો? દુઃખને દૂર કરવા માટે. અજ્ઞાન કાઢવા માટે નથી કર્યું. ડુઅરશિપ તો એની રહી, પાપના ભયથી તમે પ્રતિક્રમણ કરો છો. કયા ભયથી? કે મેં આવું કર્યું છે માટે એની માફી માગું, જેથી મારે આવું ભોગવટો ના આવે. ઇટ ઇઝ ઓકે. ઇટ ઇઝ ટુ બી કોલ્ડ રિલિજન. શું કહેવાય એને? એને ધર્મ કહેવાય, સાયન્સ ના કહેવાય. સમજાય છે મારી વાત? અજ્ઞાન કાઢવું એને સાયન્સ કહેવાય. દોષિત જતું રહે અને આપણને જાગૃતિ રહે કે આ બધા જે આપણે મળતા હોય એ બધા શુદ્ધાત્મા છે અને આપણે ડુઅરશિપ, એ લોકો ડુઅરશિપ ના ડુઅર નથી. એટલે એટલું આપણે, એ લોકો ડુઅર નથી, આપણે ડુઅર નથી, એ સમજવા માટે આપણને આ આખું જગત કુદરતી રચના તરીકે દેખાવું જોઈએ. તો એ દેખાવા માંડે તો ધેટ મીન્સ વી ગોટ સમ ડેવલપમેન્ટ. ધેટ્સ ઈટ. તમને કુદરતી રીતના દેખાય તો રાગ થાય, દ્વેષ થાય, ક્રોધમાન માયલો થાય, કર્તાપણું આવે, માલિકીપણું આવે, તો પછી કર્મ બંધાય. તો આ તો મુક્તિનો માર્ગ છે. ધેટ મેક્સ ઇટ વેરી ઇઝી એક્ચ્યુઅલી. બે જ વસ્તુ જોવાની.
और हूँ सत्संग में आया तो तुमने वारंवार कहू छू दर वर्षे कहू छू कि आत्मा शू छे हूँ कौन छू ते जानो अने मन वचन कायनी अवस्था मात्र कुदरती ना छे आ बे ज वस्तु तमारे पाकी करवानी छे पण बीजी बधी वस्तुओ तमे लई लईने आवो छो मारे करेक्शन करवू पड़े छे हूँ नथी कहता तमे लईने आवो छो पाछो मने सुधारो छो लईने आवो छो पाछो मने सुधारो छो हूँ तो बे ज वस्तु नी वात पहले थी करतो आयो छू આપણે એ તો વાત કરી છે એમાં કશું તમારે ફિઝિકલી કરવાનું કે ના કરવાનું બે માંથી એક સબ્જેક્ટ આવતા નથી વિજ્ઞાન નો ઉપયોગ કરવા માટે કરવું ના કરવું આ બંને સબ્જેક્ટો ઉડી જાય છે કારણ કે કરવાની સ્વતંત્ર શક્તિ કે ના કરવાની સ્વતંત્ર શક્તિ કુદરતે કોઈને આપી નથી ના કરવાની આપી નથી કે કરવાની આપી હવે જયારે તમારી પાસે જે સ્વતંત્ર શક્તિ છે જ નહીં એની હું વાત કરું છું કે તમારે આમ કરવું જોઈએ ઇટ સેલ્ફ મારું પ્રવચન અજ્ઞાનના બેઝ ઉપર છે અથવા ધર્મના બેઝ ઉપર છે પણ એ મુક્તિનો માર્ગ નથી પણ શુભાશુભ માર્ગ જરૂર છે પુણ્ય કરો એ કયા ધર્મ માં નથી હિન્દુ ધર્મ માં છે મુસલમાન ધર્મ છે ક્રિશ્ચિયન માં છે બધામાં છે યુ ફોલો ધ સેમ પાથ ઇન અ ડિફરન્ટ ટાઇટલ ધેટ્સ ઇટ બટ ધેર ઇઝ નો સાયન્સ સમજાય છે મુક્તિના માર્ગે જુઓ તો સાયન્સ સમજવું પડશે અને સાયન્સ યુનિવર્સલ ટ્રુથ હોય સાંપ્રદાયિક ટ્રુથ ના હોય ઇટ ઇઝ ફોર ઓલ સમજાય છે એટલે વિજ્ઞાન વસ્તુ જુદી છે આખી એટલે અત્યાર સુધી આ વિજ્ઞાનના આધારે લોકોએ હજારો ને લાખો પ્રશ્ન પૂછ્યા છે સાહેબ પણ આ વિજ્ઞાન છે કોઈ જગ્યાએથી હાલતું સ્થિર છે એના ઉપર ગમે એટલા બોમ્બ મારા કરવામાં આવ્યા અને હલાવવા માટે પણ વિજ્ઞાન કોઈ દિવસ ચસકે સિદ્ધાંત છે સાહેબ સનાતન સિદ્ધાંત છે કેવો છે અને પ્રશ્ન પૂછવાની બધી વાતો રિલેટિવ સત્ય છે કઈ છે અને વિજ્ઞાન સનાતન સત્ય છે સનાતન સત્ય અને રિલેટિવ સત્ય કઈ રીતે કોમ્પીટ કરી શકે તમારે એક દિવસ આજે નહીં તો કાલે આ નહીં તો આગલા અવતારમાં પાંચ અવતાર પછી દસ અવતાર પછી આ જ વિજ્ઞાન જે યુનિવર્સલ ટ્રુથ છે એ સમજવું પડશે ફોર યોર ફૂલ ફ્રીડમ કાયમી મુક્તિ માટે ધેર ઇઝ નો એની અધર વે બીજો કોઈ રસ્તો નથી જાગૃતિ વધારવાનો રસ્તો છે કે આ વિજ્ઞાન એપ્લાય દ્રષ્ટિથી કર કરો હું એપ્લાય શબ્દો બોલું છું એટલે ક્રિયા નહીં સમજવાનું એપ્લાય નો મતલબ દ્રષ્ટિનો ઉપયોગ કરવો રિયલ એટલે હું ખરેખર કોણ છું તે અને આ જગત એટલે કે કુદરતી રચના આ બે દ્રષ્ટિનો સતત બધી અવસ્થામાં ઉપયોગ કરવો એને હું પુરુષાર્થ કહું છું એને હું પ્રેક્ટિકલ કહું છું આ પ્રેક્ટિકલ કરશો તો જ તમારી દ્રષ્ટિ અપગ્રેડ થશે નહીતર નહીં થાય સમજાય છે હા એટલે એક્ઝામ્પલમાં શું થાય દાખલા તરીકે તમને કોઈએ કીધું કે તમે અક્કલ વગરના છો શું કીધું અક્કલ વગરના છો તો આપણે શું કરવાનું અક્કલ વગરના કોણે કીધું એક્સ વાય જેડે કીધું પણ કોણે કીધું અહીંયા ઘડી મને કીધું કે શરીરને કીધું શરીરને હું શરીર છું હું શુદ્ધાત્મા છું અને કીધું કોણે શરીરને બરાબર છે તો હવે શરીરને કીધું માટે હું તો શુદ્ધાત્મા છું અને શરીર શું છે મન વચન કાયા શું છે કર્મ ભોગવવાનું સાધન છે એને કર્મ ભોગવવા જ પડશે એના માટે એમ કુદરત શ્વાસ આપ્યો છે જેવા કર્મ પતી જશે શ્વાસ બંધ થઈ જશે એટલે તો કર્મ ભોગવવાનું સાધન છે એને તો ભોગવવાનું છે પણ એ હું ભોગવું છું બસ તો છૂટું પાડતા શીખો કોઈએ કીધું કે હું અકલ વગરનો છું તો આપણે કહેવાનું કે સ્વાહા હું શુદ્ધાત્મા છું
કોઈ એક જો બુદ્ધિશાળી છું આપણે કહેવાનું સ્વાહા, હું શુદ્ધાત્મા છું. કોઈ કે ડોક્ટર છું તો આપણે કહેવાનું સ્વાહા, હું શુદ્ધાત્મા છું. કોઈ કે હું તમારો હસબન્ડ છું તો કે સ્વાહા, હું શુદ્ધાત્મા છું. અજ્ઞાન ને સ્વાહા કરતા શીખી જાઓ. આપણે આપણા પદને શું કામ છોડીએ એમ કહું છું. દુનિયાને જે ટાઇટલ આપવા હોય અને આપે, અને કઈ જ આપી શકે. માટે એ ટાઇટલ જે આપવા હોય તે આને આપે, અને આ એનો ઉદય કર્મ છે. પણ એ ટાઇટલ મારું હોય શકે? માટે ગમે એટલા ટાઇટલ શું કરવાના? સ્વાહા અવન માં. આ જીવતો યજ્ઞ આપણો કેવો? અજ્ઞાનને જ બાર બાર કરવાનું. ખ્યાલ આવી ગયો ને? બીજું કોઈ ઘી બી નાખવાની જરૂર નથી. લાકડા અજ્ઞાન ને સ્વાહા કરી નાખો આપણે. ના સમજાય? પણ આપણે આપણે ટાઇટલ આપી દઈએ ત્યારે શું કરવાનું? શું કીધું આપણે? એટલે આપણી મન વચન કાયાની કોઈ અવસ્થા બીજાને ટાઇટલ આપી દીધું તો શું કરવાનું? કશું નહીં, સ્વાહા જ કરી દેવાનું આપણે. આપણે તો શુદ્ધાત્મા છે. આપણે આપનારા ક્યાં છે? લેનારા નથી, આપનારા નથી. પણ છતાંય આપણા મન વચન કાયાથી કોઈને દુઃખ થાય એવો વ્યવહાર થઈ જાય, કોઈને પણ દુઃખ થાય વ્યવહાર, તો આપણી જાગૃતિ સંપૂર્ણ ના રહેતી હોય. માટે આપણે એટલો પુરુષાર્થ કરવો કે હે પરમાત્મા, આવી પ્રકૃતિ મારી ન હોવી ઘટે. કારણ કે આ પ્રકૃતિ જે છે ઉકલી રહી છે એ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી. માટે સારી છે, ખોટી છે, કોની સાથે કર્યું, કેટલી વાર કર્યું, કેવા પ્રકારની ભૂલ છે, એ ક્રોધમાનના આલોકમાં સહેમા જાય એવું બધા ડિટેલિંગની જરૂર નથી. સિમ્પલ જ કે આવી પ્રકૃતિ મારી ન હોવી ઘટે, ધેટ્સ ઇટ. સબ્જેક્ટ ટુ મોક્ષ, આ પ્રકૃતિ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાય નથી. પછી કઈ વાત ના કેલા મને બરાબર આવે? ટુકું ને ટચ સમજાય છે? સમજાય. આ લોકોને સીધું જ્ઞાન આપીએ છીએ તોય પેલું અઘરું પડી ગયા છે. ટેવ પડી ગઈ ને પેલી? એકદમ સીધું સાદું છે પણ અઘરું કરવાની ટેવ પડી ગઈ. શું કે છે સ્વામીજી? મને એક ભાઈ કહેતા હતા, મને કે સાહેબ હું તો નક્કી કર્યું છે, આ લોકો હું પેલો વૈષ્ણવ હતો ને ત્યાં સંધ્યા કરતો હતો. શું કરતો હતો? તે કે હવે હું દાદા એક દિવસમાં 3 વખત કે 4 વખત જે કરતા હોય તો કે હું 3 વખત કે સિમંદર સ્વામી દાદાની બેની આરતી ઉતારું છું, સંધ્યાની જગ્યાએ આલા કરું છું. કે છે વાંધો શું છે એમાં આપણને? તો પછી કે પણ મારી પ્રગટ થશે કે નહીં એવો પ્રશ્ન પૂછ્યો. મેં બધું ક્રિયા કરે છે એની સાથે વાંધો ના હોય વિજ્ઞાનને, હોય? પણ તું એમ કે મારી પ્રગટ થશે નહીં તો હું સાયન્સ સમજાવું તમને. પણ તું કરે છે એટલે ખોટું છે એવો તો પ્રશ્ન આવતો જ નથી. પ્રગટ થશે કે નહીં તો કોઈ પ્રગતિકારી નહીં થાય. ભાઈ તારી પુણ્ય બંધાશે અને પુણ્ય એ અજ્ઞાનનું ફળ છે. શું છે? પાપે અજ્ઞાનનું ફળ છે અને પુણ્ય એ પણ અજ્ઞાનનું ફળ છે. અજ્ઞાન એનું એ રહેશે, ડેવલપમેન્ટ નહીં થાય, પ્રગતિ નહીં થાય, પણ પુણ્ય બંધાશે. શું બંધાશે? હા, રાજપાટ મેલ મળે, દેવલોક મળે, બધું મળે પુણ્યથી, પણ મુક્તિ ના મળે. એટલે તમારો સબ્જેક્ટ જો મુક્તિ હોય તો એને પાપ પુણ્ય સાથે નિસ્બત નથી, ડેવલપમેન્ટ સાથે. અને ડેવલપમેન્ટ ક્યારે થાય? અજ્ઞાન નાશ થાય તો. દેટ ઇઝ ધ ઓનલી વે. અજ્ઞાન નાશ કરો બસ. અને અજ્ઞાન નાશ કરવા માટે 2 જ વસ્તુની જરૂર છે. હું કોણ છું તે, અને આ જગત કયા આધારે ચાલે છે તે. હું કોણ છું તેમાં હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું. અને શુદ્ધાત્મા કેવું? તો કે હું ચેતન છું, અવિનાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છું. આ મારો ભાગ થઈ ગયો. મારા સિવાય બાકી બધું શું છે? તો કે કુદરતી રચના છે. આ કુદરતી રચના નાખી દુનિયા દેખાય છે 5 ઇન્દ્રિયો એ પણ શું છે? એક જ કોલમ, ભાગ જ નહીં પાડવાનો બીજો. સમજાય છે? એક હું છું ને બાકી શું છે? કુદરતી રચના. એને બીજા સેન્સમાં કહું તો એવું કહેવાય કે હું છું એ સેન્ટર છે, મારા સિવાય બાકી બધું શું છે? સર્કલ છે. સર્કલ એ દુનિયા છે, સેન્ટર એ હું છું. હું ના હોઉં તો સર્કલ હોય? બોલતા નથી. સેન્ટર ના હોય તો સર્કલ હોય? માટે હું સેન્ટર છું અને બાકી મારા સિવાય બધું છે, રિલેટિવ સત્ય છે જે બધું આ 5 ઇન્દ્રિયોથી અનુભવાય છે, બધું શું છે? સર્કલ છે. આ એક બીજો એક્ઝામ્પલ આપ્યું. હવે સેન્ટર ને સર્કલ ની વાત આવી. સેન્ટર એ અવિનાશી છે અને સર્કલ એ
વિનાશી છે, આવે અને જાય છે. માટે જે ટેમ્પરરી છે, આવીને જાય છે, એની વેલ્યુ ઝીરો છે અને સેન્ટરની વેલ્યુ વન છે. વન એટલે ક્યારે ઝીરો થાય નહીં, ઝીરો એટલે ક્યારે વન ના થાય. એટલે મારી વેલ્યુ વન છે અને સર્કલની કોઈ પણ અવસ્થાની વેલ્યુ ઝીરો છે. આટલું સમજવાનું છે ના? ખ્યાલ આવે, સમજાયું કે નહીં? આટલું સીધું એન્ડ સ્ટ્રેટ ફોરવર્ડ છે, કોઈ જગ્યાએ ગોળ ગોળ નથી. બોલો. આ છે ને, હમણાં અજ્ઞાનતા ગઈ અને આપણે એનું એપ્લિકેશન કર્યું, પણ જે જ્યારે પહેલાં અજ્ઞાન હતું ત્યારે તો કોઈને સુખ કે દુઃખ આપેલા જ, તો એ ક્યાં જાય? જ્યારે આ જ્ઞાન નહોતું ત્યારે એને એને જ્યાં રહેવું હોય ત્યારે આપણે જ્ઞાન પામી લઈએ, પછી બધા સંજોગો છે ને એનો સંભાવ્ય નિકાલ એની મેતે થઈ જશે. હું તમને એક સોળ દાખલો આપું એટલે તમને સમજાશે. તમે ઇન્ડિયાથી લંડન રહેવા આવ્યા, દર મહિને તમારે એડજસ્ટમેન્ટ કરવું પડે છે. હસબન્ડભાઈ બે કમાયતો હોય, કારણ કે મકાનના હપ્તા, ઇન્સ્યોરન્સના હપ્તા, પર્સનલ હપ્તા, પર્સનલ ઇન્સ્યોરન્સ હોય, મકાનનો હપ્તો હોય, ગાડીનો હપ્તો હોય, બધા હપ્તા ભરવા પડે, ખાવા પીવા, પેટ્રોલ ખર્ચો બધું કાપવું પડે, એટલે કશું બચે નહીં. સમજાય છે કે નહીં? ક્યારેક કોઈની પાસે ઉછીને લેવા પડે, છોકરા હોય તો લોને લેવી પડે, સમજે, ભણાવવા હોય તો. આપણી પાસે એટલી ઇન્કમ ના હોય કે ઘરના હપ્તા ભરીએ, બધા હપ્તા ભરીએ અને છોકરાને ભણી શકીએ એવી કેપેસિટી પહેલા પાંચ વર્ષમાં આપણી પાસે હોય નહીં. બરાબર છે. હવે આપણે લોન પણ લેવી પડે, ઘર માટે તો લોન છે, ગાડી માટે લોન છે, પણ છોકરા માટે લોન લેવી પડે, ભણાવવા માટે લેવી પડે કે નહીં? હવે લોન તો લીધી બધી, પછી પે નહીં કરવાની, કરવાની ને, એટલે આપણે પછી પૈસા વધારે કમાઈએ અને પાછું શું કરીએ, પેમેન્ટ કરીએ. એક દિવસ એવું આવે કે આપણી પાસે ક્રેડિટ પણ ના હોય, ડેબિટ ના હોય, શું ના હોય, બેલેન્સ, ક્રેડિટ ના હોય અને ડેબિટ ના હોય, એ સારું કે આપણી પાસે ડેબિટ હોય અને ક્રેડિટ ના હોય સારું? ડેબિટ ના હોય તે સારું. એટલે પહેલા 10-15 વર્ષ તો ડેબિટમાં જ જાય આપણા, બાકી જોયે બધા પેમેન્ટો, વાપરતા બધું હોય પણ પેમેન્ટ બધા બાકી હોય આપણા. એટલે જ્ઞાની શું કહે છે કે તારે આ ઇન્સ્ટોલમેન્ટ જે ભરવા પડે છે ને, અલગ અલગ પ્રકારના હપ્તાના ચેકો બધા ભરવા પડે છે ને, એટલે તારે એ પ્રમાણે તારે ઇન્કમ ઓફ સોર્સિસ તારે ધીમે ધીમે વધારવા પડે છે. મહેનત વધારે કરવી પડે, અવર્સ વધારે કરવા પડે, કામ વધારે કરવું પડે, એક ફૂલ ટાઈમ જોબ ને એક પાર્ટ ટાઈમ જોબ બી કરવી પડે. તારે જ્ઞાની શું કહે છે કે અમે એવું કહેવા માંગીએ છીએ કે તને આશરે ખ્યાલ આવે કે મારો ભી આ લાઈફનો ખર્ચો છે ને, માનો કે 1 મિલિયન પાઉન્ડ આવે એવો છે આખી લાઈફનો ખર્ચો. એટલે 1 મિલિયન પાઉન્ડ તો મારે કમાવાના જ છે, એ ક્યાં બીજી રીતે? તો કહે છે કે તું તારું કમાવાનું લેવલ છે ને એ 10 મિલિયન કરી નાખ. કેટલું? પછી બધું પેમેન્ટ કેવું થઈ જશે? ના સમજાય, એમ તો તારું અજ્ઞાન કાઢી નાખે છે. પછી આ બધા પેમેન્ટ છે ને પાપ પુણ્યના, એ કરવા કેવા થઈ જશે? ના ખ્યાલ આવે, તારું તારું અજ્ઞાન કાઢી ડેવલપમેન્ટ હાઈ કરે ને, પછી આ પાપ અને પુણ્ય નડતા જ નથી પછી, કારણ કે એ તો મનવચન કાયાના ભોગવટા છે. એ ક્યાં નડે છે? નથી મહાવીર નડ્યા, નથી કૃષ્ણ નડ્યા, નથી રામ નડ્યા, બધાને ભોગવટા હતા, છતાંય નડે નથી લોકોને મોક્ષે જવા માટે, કારણ કે ભોગવટા નડતા જ નથી, અજ્ઞાન નડે છે. તમે જે કર્મોના પ્રતિક્રમ નહીં કર્યા હોય એ હિસાબ પ્રમાણે આવશે, પણ તમારું ડેવલપમેન્ટ એટલું વધી ગયું હશે એ હિસાબમાં તમને રાગ દ્વેષ થશે નહીં, સંભાવ એની મેતે રહેશે, બીકોઝ ઓફ યોર ડેવલપમેન્ટ. તો ડેવલપમેન્ટ વધારવું કે પ્રતિક્રમણ કરવું સારું? ડેવલપમેન્ટ. ફેરથી બોલો, ડેવલપમેન્ટ વધારવું કે પ્રતિક્રમણ કરવું સારું? ડેવલપમેન્ટ. ત્રીજી વખત બોલો. ના પછી ફેરતી ફેરતી આ નાના પ્રશ્ન પૂછે છે પાછા, તમે ને તો બીજા પૂછે છે પાછા, મારે કદી પૂછે પ્રતિક્રમણ કરવું કે નહીં, એટલે પાછું મારે એક અડેક શરૂ કરવાનું, પાછું પણ સામાયિક કરવું કે નહીં, પાછું એક અડેક શરૂ કરવાનું, હું આટલું ગોખાય ગોખાય કરું છું પાછું. ના સમજાય, બધા ઠોઠ વિદ્યાર્થી છે. દાદા કીધેલું કે આ તો પારા ને વેદ ભણાઈ છે, એવું દાદા ભગવાને કીધેલું. બધા માઇનસ માર્ક વાળા છે,
કેવા છે? 100 માંથી 2 માઈનસ 3 માઈનસ, વિચાર કરો. હવે એમાં અમારે જ્ઞાન આપવાનું શું થાય? એટલે અમારે તો મગજ ઉપર બરફ રાખીને વાત કરવી પડે. ના સમજાય? અમને એમ લાગે આવો પ્રશ્ન કેમ પૂછે છે? પછી અમે સમજી જઈએ કે આવો જ પૂછે. બચારા માઇનસ વાળા કેવું પૂછે? એટલે આવું છે, અમારી અમારી ક્ષમતા અને અમારી જે સ્થિરતા હોય ને છે એ તમને ખબર ના પડે બહારથી. અમારી ધીરજ કેટલી હોય, અમારી ધીરજ એ તમે સત્સંગ સાંભળો યુટ્યુબમાં તમને ખબર પડશે. લોકો આમ વાહે પડી જાય પ્રશ્ન પૂછવામાં. કેવા પડી જાય? એક પછી એક, એક પછી એક, એક પછી એક, ચાલુ જ હોય, સતત ચાલુ હોય. તમે સાંભળજો, અમદાવાદના સત્સંગો બધા હમણાં પરિસરમાં થઈ ગયા છે, પણ અમે શાંતિથી સાંભળીએ, આખો પ્રશ્ન સાંભળીએ, પછી પાછા પૂછીએ પ્રશ્ન પતી ગયો તો હું જવાબ આપું, વચ્ચે કોઈને કાપવાનો નહીં પાછો, એવી રીતે. એટલે આ તમારી નથી, આ અમારી કસોટી છે. શું છે? આપણે અવેર હોય, માઇન્ડફુલ હોય, એવી રીતે જ કહેવા માંગો છો ને તમે આખો વખત કે હું શુદ્ધાત્મા છું. આપણ અવેરમાં શું રહેવાનું એમ કહું છું. શુદ્ધાત્મા છે અને બીજો સામો માણસ કે ગમે એ બધા શુદ્ધાત્મા જ છે. બે વસ્તુ મેં કીધી. હા, અને આપણે પ્રકૃતિ વ્યવસ્થિતમાં બધું ચાલી. હા, તમે એક વસ્તુ કેમ બોલો છો? હું કરું હું કરું એ તો ઇગોઇઝમ છે. અહંકાર કોને કીધો? એને તો અહંકાર કીધો. હું કરું છું એ તો અહંકાર છે, હું ભોગવું છું તે જ અહંકાર છે, કરું છું તે અહંકાર છે, ભોગવું છું તે અહંકાર છે. આ તો બધો અહંકાર, આ બધો અજ્ઞાનનો અહંકાર છે. અને બીજું પૂછું તું સ્વામીજી કે બીજા કે અમે અક્ષરધામ જાય, બીજા કે સમ વૈકુંઠ જાય, બધું જુદું જુદું હોય છે એક જ વસ્તુ? એ તો બધા સ્ટેશનો તો હોય ને, અમદાવાદથી નડિયાદ આવે, વડોદરા આવે, સુરત આવે, મુંબઈ આવે, બધા સ્ટેશન તો આવે કે નહીં? એને જે સ્ટેશન જો ના જઈ શકે તો પછી બધા સ્ટેશનો છે, જેને જ્યાં ઉતરવું હોય ત્યાં ઉતરે, એમાં આપણને શું વાંધો છે? એવું રાખવાનું નહીં. એક ઇન્ડિયામાં રહેતો, એક અમેરિકામાં રહેતો, લંડનમાં રહેતો હોય, ક્યાં રાખવાનું છે કશું? હવ હું ને હવ હું ના હિસાબે જ છે બધા, હવ હું ની સમજણ જ છે બધી. આપણે કઈ લેવા દેવા, આપણે કઈ લેવા દેવા નથી. મારો કેડનો બધો પ્રશ્ન બધો વિખરાઈ ગયો, પણ મારે પૂછવાનું હતું કે અકર્તા પદ ને કર્તા પદ નું જે હતું, તો જે પહેલાની પરીક્ષા આપેલું રિઝલ્ટ નીકળી રહ્યું છે, એ તો આપણે જોવાનું ને જાણવાનું જ રહ્યું ને, તો પછી કર્મ બંધાય જ નહીં ને? કારણ કે આપણે જોઈએ અંદર ને સમય નથી દોષિત ને, એ પણ નથી કરતો ને આપણે પણ નથી કરતા, તો પછી કર્મ ના બંધાય ને? હા, પણ કરતા પણ હોય તો કર્મ બંધાય ને? પણ આપણે જાણીએ તમે નથી કરતા તો કોણ કરે છે? કુદરતી રચના. તો કુદરતી રચના છે માટે તમે કરતા નથી, અને કરતા નથી માટે તમે જવાબદાર નથી. એ સમજણ બરાબર છે. પછી પાછો એવું ના પ્રશ્ન આવો છો, પ્રતિક્રમણ કરવાનું કે નહીં, સામાયિક કરવાનું કે નહીં, વિધિ કરવાની કે નહીં, પછી પ્રશ્ન ના આવો જોઈએ પાછો. એ બધું કરવાનું છતાંય હું કરતા નથી, બસ સામો પણ નથી કરતો. અકર્તા એટલે ઉદય કર્મ. શું કહેવાય? અકર્તા પણ એટલે ઉદય કર્મ. અને બધું એની જે કરે છે એનાથી આપણે છૂટા છીએ. અકર્તા પણ એટલે કરતા કોણ છે? આપણે નથી, પણ આપણે નથી તો આપણે તો અકર્તા છીએ આત્મા તરીકે. તો પણ કરાવડાવે છે કોણ? તો કે કુદરત કરાવડાવે છે. કરે છે આ, પણ કરાવડાવે છે કોણ? એ રાખવાનું. સામો પણ દોષિત નથી, કારણ કે એ પણ કરતા નથી.
એ કુદરતી રત્નનો ભાગ છે, આ મન વચન કાયા પણ કુદરતી રત્નનો ભાગ છે. હવે કુદરતી રત્ન જો જોતા આવડે તો તમે અકર્તા છો, બીજા બધા અકર્તા છે, અને અકર્તા દેખાય તો કોઈ દોષિત ના દેખાય, તો રાગ દ્વેષ ના થાય, તો કસાયો ના થાય, તો કર્મ ના બંધાય, તો જન્મ મરણ ના થાય, અને તો જ તમારું અજ્ઞાન જાય તો ડેવલપમેન્ટ વધે. બાકી હું કરું એ જ અજ્ઞાનતા. પછી એ ગલે ધર્મ તરફની હોય કે અધર્મ તરફની હોય, કરતા પણ એ જ અજ્ઞાનતા છે. અને અજ્ઞાનતા કાઢવી એ મોક્ષ માર્ગ છે, અને અજ્ઞાનતાને બદલવી પાપમાંથી પુણ્ય જવું એ નામ ધર્મનો માર્ગ. કોઈ વખત આપણે ઉદય કર્મ એવા હોય કે આપણે ના કરવું હોય, ક્રોધ ના કરવો હોય તો થઈ જાય છે ક્રોધ, અને પછી પણ પસ્તાવો થાય, પણ એ વખતે એકદમ નીકળી જ આવે છે બધું, તો એ વખતે કંટ્રોલ કેમ, એ વખતે કેવું થાય આપણે ત્યાગ સ્થિતિમાં રહેવું. એટલે તો કહીએ છીએ અમે કે આપણી પાસે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી. શું કીધું? એક ગુનો થઈ ગયો કહેવાય તો. એટલે મારી વાત તો સાંભળો પહેલા. આપણી પાસે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી, આપણે લેતા નથી, કુદરત લેવડાવે છે. જો આપણે લેતા હોય ને તો રાતે જાગવું પડે. રાતે કોણ લે ઊંઘી ગયા પછી? બોલ. કુદરત. તો પછી દિવસે કોણ લે છે? દિવસે કુદરત, રાતે કુદરત. એમ શ્વાસ લેવાની આપણી પાસે સ્વતંત્ર શક્તિ ના હોય તો જે શ્વાસને આધારે જ આ મનોચન કયા ચાલે છે ને, આ બંધ થઈ જાય ચાલે? તો આપણી પાસે શ્વાસ લેવાની સ્વતંત્ર શક્તિ નથી તો જે શ્વાસને આધારે મન વચન કાયા ચાલે છે એમાં આપણી સ્વતંત્રતા હોય? ના. બીજાની હોય? માટે એ પણ કુદરતી રત્ન છે, આ પણ શું છે? કુદરતી રત્ન છે. કુદરતી રત્ન અથવા બીજો શબ્દ બોલો તો વ્યવસ્થિત શક્તિ. સમજાય છે? તો પછી બીજું કે ક્યાં કરવાનું? પ્રતિક્રમણ સામે પછી આવ્યું? ના. સીધો રસ્તો મળે પછી આપણે આડા રસ્તો કેમ ફંટવાની જરૂર? પછી એકાવન માંથી અનેક બી થઈ જાય. પછી વિજ્ઞાન નહીં સમજાય ત્યાં સુધી જન્મ મરણ ફરજિયાત છે, અને જન્મ મરણ થવા એટલે કર્મ બંધાવવા ફરજિયાત છે. કર્મ વગર કર્મ ફળ આવે? બસ સમજી જાઓ. જયારે જન્મ મરણ ફરજિયાત છે તો કર્મ બંધાવા પણ કેવા છે? આ તો કે જન્મ મરણ ભલે થાય પણ કર્મ ના બંધાય. હવે સાયન્સ કહેવાય ને કે શ્રદ્ધા કહેવાય? તો પછી દરેક વસ્તુ સિદ્ધાંત સમજો ને, કે કોઈ વ્યક્તિ આપણને કોઈ જવાબ આપ્યો ને તો આપણને બી કઈ એની પાસે કોમન સેન્સ છે. આપ જવાબ એવા આપીએ ને તો હમણાં કર્મ બંધાય નહીં પણ અવતાર બાકી છે, તો પેલું લાગે કે આના ઉપર કોમન સેન્સ વગર ની વાત કરે છે. સમજાય છે? કર્મ ના હોય તો અવતાર આવે? મને કર્મ બંધાય એટલે તો અવતાર થવાના છે. 15 ભાવ ની વાત કરું તો 15 ભાવ બંધાય કેવી રીતે? વગર કર્મ બંધાય બોલતા નથી. પેન્ડિંગ નથી રહેતું, એ આપણે બંધાય એના જ પણ છે. આ પેન્ડિંગ શબ્દ તો દાદા ભગવાને તમને સમજાવવા માટે વાપર્યો. પેન્ડિંગ રહેતું હશે આખું લાઈફ ને લાઈફ પેન્ડિંગ રહે? હું તમને એ તો તમને કહું છું, આ તકલીફ તો આ જ છે ને કે પોપટ ને કીધું કે રામ, તો એ બચારો રામ બોલે. પોપટ ને કે રામ એટલે શું? તો કે મારા શેઠે કીધું. એ મીનિંગ શું? તો કે મને ખબર નથી કે મરચાનું નામ છે કે જામફળ નામ છે, મને તો શેઠે કીધું કે રામ બોલે એટલે હું બોલું છું. ના સમજાય. અને સાયન્સ કહેવાય? અને સાયન્સ કહેવાય? શેઠે પેલા કીધું પોપટ ને, બોલ રામ, કે રામ. હવે કોઈ પણ આવતા આવડે રામ પોતાનું બોલે. પછી કોઈ પૂછેલો આપણે રામ એટલે શું? તો કે એ તો મને ખબર નથી, શેઠે કીધું એ. ના સમજાવે. આવી રીતે તો કહું છું કે આ જ્ઞાની પુરુષ દાદા ભગવાન નું વિજ્ઞાન આ રીતે તો ખલાસ થઈ ગયું. આ રીતે જ વિજ્ઞાન ખલાસ થઈ ગયું. એ તો પોતા ઇઝ અ ગ્રેટેસ્ટ સાયન્ટિસ્ટ હતા પોતે, અને એમને સાયન્સ જ આપવા પ્રયત્ન કર્યો છે. પણ એમને ખબર પડી ગઈ કે આ નથી, આ લોકો એને લાયક નથી, સાયન્સને લાયક નથી. માટે તેમને બોલવું પડ્યું કે 1977 છેલ્લું વર્ષ એમનું, કે વાળની ટોચ જેટલું સાયન્સ બહાર નથી પડ્યું. એમ કેમ બોલવું પડ્યું એમને? આટલું એ પોતે બોલેલા છે તોય આપણને સમજણ નથી પડતી કે સાયન્ટિસ્ટના મુખેથી પણ સાયન્સ બહાર ના પડ્યું. કારણ કે સાયન્સના શું હતા? ડિમાન્ડ કરનારા જ નતા. કોઈને સાયન્સમાં રસ જ નતો ને,
આજે ક્યાં છે? આજે બધાને હવે મારે શું કરવાનું? પહેલો પ્રશ્ન આવે તો કઈ કરી શકે છે? તો કે ના, કરવાનું કઈ આવે એમ પૂછું છું. તું કઈ કરી શકતો નથી એવી તારી સમજણ પાકી છે દાદા કે શેકીઓ પાપડ ભાગવાની સ્વતંત્ર શક્તિ અમારી પાસે નથી. તો પછી કરવાની વાત આવે પુરુષાર્થમાં? ઉદયમાં ભલે આવે પણ પુરુષાર્થમાં આવે ના આવે? તો એ પાછું મહાત્મા પૂછ્યું, પણ અમારે પુરુષાર્થમાં શું કરવાનું? એટલે કારણ કે હજુ એ લોકોનું જે પેલું માઇન્ડ સેટ થયું છે ને, માઇન્ડ સેટ કે કઈ કરવાથી જ પુરુષાર્થ કહેવાય, એ માઇન્ડ સેટ માંથી નીકળતા બહુ ટાઈમ લાગશે. માઇન્ડ સેટ ખ્યાલ આવે છે ને? કોઈનું માઇન્ડ સેટ થઈ ગયું હોય બસ કૃષ્ણ એટલે જ ભગવાન, બીજું કોઈ ભગવાન નહીં, એમાંથી બહાર નીકળતા કેટલા અવતાર થઈ જાય સાહેબ. પણ સ્વામીજી દાદાએ એક વાક્ય કીધું કે છે કે એક વાર કપડું બનાવવાનું હોય તો મારે 20 મણ રૂ જોઈએ, પણ કપડું તો એક જ વાર બનાવવાનું છે. પણ આ તમે જ્ઞાન તો બે જ વાક્યમાં આપ્યું, પણ એને માટે આખું રૂના ભંડારો ભંડાર ખુલ્લા કરવા પડશે ને. એટલે આ લોકો જ્યાં ઉભા જ્યાં ઉભા છે અમે, ત્યાંથી તમારે વારે ઘડીએ અમને રાઈટ ડાયરેક્શનમાં મૂકવા જ પડશે. અમારું કામ જ એ છે એ તો કહું છું. હા, મારો પ્રશ્ન એ છે કે શરૂઆતમાં આપે કીધું કે જ્ઞાની પુરુષ બે પ્રકારે હોય, એક ખ્યાતિ અને પ્રખ્યાતિ, બરાબર? એ આપે કીધું એનું સમજમાં આવે છે. તો દાદા પણ ખ્યાતિ પુરુષ કહેવાય, પણ છતાંય એમણે કહ્યું હતું કે અમારે જાતે બોલવું પડે છે કે અમે ભગવાન છીએ, તો એનું કારણ શું? જો ખ્યાતિ હોય તો એને કુદરત લાવવાના છે ને, બોલવાની જરૂર નથી. અમારે નથી બોલવું પડતું કે અમે સાયન્ટિસ્ટ છીએ એવું. પણ તોય જે આપણે આપે કીધું ને કે એક્ઝેક્ટ કુદરતને આધીન ચાલે છે, બરાબર સમજમાં આવે છે, પણ દાદાએ ઘણી ઘણી વાર આવી રીતે પબ્લિક સાથે એને પ્રખ્યાતિ ના કહેવાય, પ્રખ્યાતિને માર્કેટિંગ કહેવાય, એડવર્ટાઇઝ કહેવાય. જાતે બોલવું પડ્યું કે ભગવાન હું જ છું, જાતે બોલવું પડ્યું કે ભગવાન હું જ છું. શાસ્ત્રમાં જે લખી નથી વાણીથી જે વહી નથી, શાસ્ત્રમાં જે લખી નથી વાણીથી જે વહી નથી, પ્રત્યક્ષ સરસ્વતી જ્ઞાન સાર હું જ છું, પ્રત્યક્ષ સરસ્વતી જ્ઞાન જ્ઞાન હું જ છું. સમજાય છે? જાતે બોલવું પડ્યું, હીન પુણ્ય. આ લોકોનું પુણ્ય એવું છે કે જ્ઞાનીને ઓળખી શકશે, એટલે અમારે જાતે બોલવું પડે છે. સમજાય છે? એ બોલ્યા હતા ને કે અમે આ કાળના રામ કે મહાવીર જ છે, કારણ કે લોકો ના સમજાય સાહેબ આ વસ્તુ. એટલે આ વાત ખાલી સમજવાની જરૂર છે સ્વામીજી. બીજો મારો એક, પહેલું તો એક જ વસ્તુ છે, જ્યાં ગુરુ શિષ્યનો વ્યવહાર નથી ત્યાં જ જ્ઞાન હોય. આ પહેલું, ગમે ત્યાં જાઓ દુનિયામાં, જ્યાં ગુરુ શિષ્યનો વ્યવહાર નથી ત્યાં જ્ઞાન હોય. જ્ઞાની અનુભવી એને કહેવાય કે જ્યાં ગુરુ શિષ્યનો વ્યવહાર જ ના હોય. ઘરના પાંચ માણસ લડતા હોય અને 5000 ભેગા કરું ના સમજાય, કયો સંસાર મોટો, ઘરનો કે પેલો? વિચાર તો કરો, યુઝ યોર કોમન સેન્સ. તમારે 5 જણ જોડે એડજસ્ટ થવું એને સંસાર કહેવાય છે, તો હું 5000 શિષ્ય કરું તો શું થાય? સ્વામીજી આ આપ કહો છો એ વાત બિલકુલ સત્ય છે. એટલે જ્ઞાનીઓ કોઈ દિવસ ગુરુ ના હોય અને શિષ્ય કરે નહીં. ગુરુ શિષ્ય ના હોય જ્યાં ઘડી, ગુરુ શિષ્ય ના સંબંધ ના હોય તે સાચા જ્ઞાની, બરાબર છે. નંબર 1. નંબર 2, એમને સાચા જ્ઞાની હોય એની મૌલિક વાણી હોય, ટ્રેડિશનલ વાણી ના હોય, બરાબર? સમજાય છે? જી. અને નંબર 3, સાચા જ્ઞાની હોય ત્યાં ડુઅરશિપ ની વાત ના હોય. સાચી વાત, ડુઅરશિપ એ ના હોય, ઓનરશિપ એ ના હોય.
આ વાણીનું પ્રમાણ કહું છું જી, ગમે ત્યાં જવા પ્રમાણ જોઈ લેવાનું, એના ઉપરથી જજમેન્ટ આવે, એના ઉપર હું તમને અનુભવી જ્ઞાનીને ઓળખાવવાની રીત બતાવું, બરાબર છે, સમજાય છે? જ્યાં ગુરુ શિષ્ય ના સંબંધ હોય ત્યાં જ્ઞાની હોય જ નહીં ને સાચો, જ્યાં વાડો ના હોય, જ્યાં પંથ ના હોય, જ્યાં બાઉન્ડ્રી ના હોય ત્યાં જ્ઞાન હોય, જ્યાં વાડો પંથ ને બાઉન્ડ્રી હોય ત્યાં જ્ઞાન તો હોય પણ બાઉન્ડ્રી વાળું હોય, બાઉન્ડ્રીલેસ ના હોય, લિમિટેડ હોય, અને જ્ઞાન કેવું છે, મૂળ જ્ઞાન કેવું છે, અનલિમિટેડ, બાઉન્ડ્રીલેસ છે, તમારે બાઉન્ડ્રી વાળું જોઈએ છે કે બાઉન્ડ્રી લોસ જોઈએ છે, યુ હેવ ટુ ડિસાઈડ ઇટ, તમારી પાસે બે ઓપ્શન ખુલ્લા છે, બાઉન્ડ્રી વાળું જોઈએ છે કે બાઉન્ડ્રીલેસ જોઈએ છે, બંને ઓપ્શન તમારી પાસે જ ખુલ્લા છે અને યુ આર ટોટલી ઇન્ડિપેન્ડન્ટ, બરાબર, સમજાય છે? પણ હું તમને ખાલી અનુભવી જ્ઞાનીને ઓળખાવવાના બધા સિમ્પટમ્સ બતાવું છું, શું બતાવું છું, સિમ્પટમ ચિહ્નો, આ અત્યારે જેટલા માણસો ભેગા થયા છે ને, અત્યારે જેટલા ભેગા થયા છે ને જી, એ દાદા ભગવાનને જ્ઞાન થયા પછી 15 વર્ષ પછી પણ આટલા ભેગા થયા નતા, 15 વર્ષ જ્ઞાન થયા પછી ની વાત કરું, બરાબર, 58 માં જ્ઞાન થયું, 58 ને 10 73 માં પણ 25 માણસ ભેગા થયા નતા, પ્રખર હોવા છતાંય, સમર્થ હોવા છતાંય, બરાબર, સંખ્યાની પરી જ ના હોય એમને, પણ કારણ કે એમને મૂર્તિ ઘડવાની છે, શું ઘડવાની છે, તમે શિલ્પકાર હો ને, શિલ્પકાર એને એમ કહો કે રામકૃષ્ણ મહાવીર ત્રણની મૂર્તિ હાથે ઘડતો ના ઘડી શકે, પેલા રામની ઘડી નાખે, પછી કૃષ્ણની ઘડે, અને પછી ત્રણની હાથે ના ઘડે, કારણ કે જયારે ઘડતું હતા એની અંદર ડિઝાઇન હોય, રામ એટલે આવા પછી ઘડવાનું શરૂ કરે, એના વિઝનમાં કૃષ્ણ એટલે આવા પછી ઘડવાની શરૂ કરે, તેને ભેગી ના ઘડી શકે, તમે કોઈ પણ શિલ્પકાર ને પૂછી જોજો, એમ જ્ઞાની પુરુષ એવા હોય અનુભવી કે જીવતા જીવતી વ્યક્તિઓને ઘડતા હોય, શું છે, જીવતી વ્યક્તિઓને, માટે અહીંયા માસો પીપલ નું કામ ના હોય, બરાબર, ઇન્ડિવિડ્યુઅલી તમને તમારા ડેવલપમેન્ટ પ્રમાણે તમને આન્સર આપે, જેથી તમે જ્યાંથી હોય ત્યાંથી અપ જઈ શકો, બરાબર, આ જનરલ આન્સર ના હોય, બિલકુલ, પછી માસો પીપલ થાય એટલે બધા આન્સર કેવા આવે, જનરલ, જનરલ આવે, એટલે કવિરાજે કીધું ને મૂર્તિ ઘડે રે જ્ઞાની, એવું કઈ છે ભક્તિ પદમાં, હા, હવે મારો પ્રશ્ન એ છે, એટલે પેલું એ પદ છે, અનુપમ મૂર્તિ ઘડે દાદા ભગવાન, અનુપમ, અનુપમ એની ઉપમા ના આપી શકાય એને અનુપમ કહેવાય જી, હવે આપણે છે ને પ્રતિક્રમણ વિશે બહુ વાત થઈ, તો હવે પ્રતિક્રમણ વિશે થોડીક યથાર્થતા કહી દો એટલે થોડી સમજમાં ફિટ થઈ જાય, પણ મારા બે ઓપ્શન છે એમાં, પ્રતિક્રમણ માટે માની લો કે કોઈ પણ વ્યક્તિને જ્ઞાન મળે, એટલે પહેલાં તો એના વિઝનમાં જે જ્ઞાન મળતા પહેલાંનો જે સમય વીતી ગયો છે એમાં જે કંઈ પણ મનવચન કાયથી દોષો થયા હોય એ માટેનો સૌથી મોટો પ્રશ્ન દરેકને આ ઊભો થાય છે, બીજું જ્ઞાન મળ્યા પછી એટલે પહેલાં તો એને કેવી રીતે ધોવાને તમે ઘણી બધું એનું વાઇડ ડિસ્કશન કરી લીધું છે, પણ જ્ઞાન મળ્યા પછી માની લો કે સવારમાં ઉઠીને કહી દે હે દાદા ભગવાન મારે પ્રાપ્ત મન વચન કાયથી કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ન હો ન હો ન હો, બરાબર, એવું કહેવાય છે કે દાદા ભગવાનને આવી પ્રાર્થના કરવાથી પછી આખા દિવસ દરમિયાન જે કંઈ પણ બને એ દાદા ભગવાન સંભાળી લે છે, રાઈટ, હવે આમાં હું એવું સમજું છું કે એ પ્રાર્થના તો સાચી છે પણ છતાંય આપણો પુરુષાર્થ દરેક આવા સંજોગોમાં હોવો જોઈએ કે ભાઈ આ કુદરતી રચના છે ને હું શુદ્ધાત્મા છું, તો આમાં જે દાદા ભગવાન પ્રત્યે જે શબ્દનો શ્રદ્ધા રૂપે અને એમાં પછી આખા દિવસ દરમિયાન દરેક મહાત્માઓ નિશંક બની જાય છે કે જે બન્યું એ જે બન્યું એ, પણ આ આ આ પરિસ્થિતિમાં કેવી જાગૃતિ હોવી જોઈએ પ્રાર્થના કર્યા પછી સંજોગોમાં, તો એ યથાર્થ સ્વરૂપે ફળ મળે, પહેલી વસ્તુ એ કે પ્રાર્થના એ આપણી એક પ્રક્રિયાની શરૂઆત છે, અંત નથી, એ પ્રાર્થનાની જાગૃતિ તમને દિવસમાં જેટલી રહેશે એટલો તમને બેનિફિટ થશે, પ્રાર્થનાની જાગૃતિ નહીં રહે તો બેનિફિટ નહીં થાય, ધેટ્સ વોટ આ સમજવું હતું, કોઈ પણ વસ્તુનું જે સ્ટેટમેન્ટ એપ્લિકેશન અને એક્સપિરિયન્સ આ ત્રણેય ગ્રેડ જુદા છે,
પહેલા જ્ઞાન જાણવું તે, પછી જ્ઞાનનો ઉપયોગ કરવો તે, બીજો અને પછી અનુભવ કરવો તે. આ જ પ્રક્રિયાથી જ્ઞાન પાકું થાય. બાકી તમને શુદ્ધાત્મા બનાવી દીધા પછી એમ થાય કે હવે હું તો શુદ્ધાત્મા છું જ ને, સમજી ગયો. પછી તો હવે મારે કઈ કરવાનું રહ્યું નહીં. પછી આ શ્રદ્ધા અને સિદ્ધાંત, શ્રદ્ધાત્મા પદ તમને આપ્યું, એ શુદ્ધાત્મા પદ એ જાગૃતિ રાખવાની શરૂઆત છે. આપણે એને એન્ડ માનીએ છીએ, એ આપણું અજ્ઞાન. તમને જ્ઞાન આપ્યું જાગૃતિ રાખવા માટે, અને તમે હું જાગે જ્ઞાન આપ્યું એટલે હવે મારે કશું કરવાનું નથી. બસ આ જ્ઞાન હતા તમારી. એટલે આ જ્ઞાન એના માટે આપ્યું કે હવે તમે આ જ્ઞાન જાગૃતિમાં રાખો, ધેટ ઇઝ અ પ્રેક્ટિકલ. ના રાખો તો તમારું પ્રેક્ટિકલ નથી. યુ હેવ અ નોલેજ બટ વિધાઉટ એપ્લિકેશન, સો ધેર ઇઝ નો એક્સપિરિયન્સ. સમજી ગયો. એવી રીતે જ્ઞાની પુરુષે કીધું કે મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના છે, અથવા વ્યવસ્થિત છે, અથવા લો ઓફ નેચર ને આધારે છે. એવું એમને કીધું કે જો તમે આ રીતે માનશો તો પછી તમારે સંભાવ્ય નિકાલ નહીં કરવો પડે. એનું નામ સંભાવ્ય નિકાલ. બરાબર. હવે આ નહીં સમજો તો પછી સંભાવ્ય નિકાલ કરવો પડશે, તમારે પુરુષાર્થ રૂપે કરવો પડશે. બરાબર. હવે પુરુષાર્થમાં કાચા પડો એના માટે પ્રતિક્રમણ છે. એટલે તમે ઉપરથી નીચે આવ્યા પછી નીચે આવ્યા, ધેટ ઇઝ ધ લેવલ ઓફ યોર અન્ડરસ્ટેન્ડિંગ. તમે આ નથી સમજતા તો આ સ્ટેપમાં આવો, સંભાવ્ય નિકાલ કરવાનો આવ્યો. બરાબર. બાકી સંભાવ નિકાલ કોણ હોય જ નહીં. તમને કુદરતી રીતના સમજાય એ જ સંભાવ નિકાલ. બરાબર. કુદરતી રીતના સમજાય તો રાગ દ્વેષ ના થાય, તો કસાય ના થાય, તો કર્મ ના બંધાય, એ જ સંભાવ નિકાલ. પણ જો કુદરતી રીતના ના સમજાય તો સંભાવ નિકાલ તમારે કરવાનો, અને તમે ના કરી શકો તો પ્રતિક્રમણ પણ તમારે કરવું પડે, તમારે કરવાનું. બરાબર. એકડો ખોટો તો પછી બગડા ઉપર આવો, બગડો ખોટો તો પછી તગડા ઉપર આવો. ધેટ ઇઝ યોર લેવલ ઓફ યોર અન્ડરસ્ટેન્ડિંગ. જાગૃતિ રાખવી પડશે. પણ તમે એમ માનો, આપણે એમ માન, દરેક મહાત્મા એમ માને, મેં તો દાદા પ્રાર્થના કરી લીધી છે, હવે આખા દિવસ દરમિયાન દાદા સંભાળી લે, તમને સોંપ્યું. આ ક્લેરિફિકેશન હું કરવા માંગુ છું અહીંયા કે એવું માનવાનું કે આધ્યાત્મ મુક્તિનો માર્ગ એ ચમત્કારનો માર્ગ નથી. તમે તમારી જાતે એસ્કેપિઝમ શોધી કાઢો તમારો, એ તમારા જોખમદારી જવાબદારી છે. જ્ઞાની પુરુષ એવું કહેવા માંગતા નથી. એ કહે છે અમે નિરંતર જાગૃત રહીએ, અને જાગૃતિ ના રહેતી હોય એના માટે પણ અમને પ્રમાદ કહેવાય. એ પ્રમાદ માટે અમે પ્રયાસિત કરતા હોય, પણ એ ઉપયોગ ચૂક્યાનું પ્રયાસિત હોય. એક્શનનું પ્રયાસિત ના હોય કોઈ જ્ઞાની મને. બરાબર. સમજાય છે? એક્શન નું ના હોય, ઉપયોગ ચૂકે એનું હોય. પ્રમાદ તો આવી ગઈ સંજોગોમાં, એટલે સમજવું પડે. બરાબર. એટલે એ જયારે જાગૃત રહેતા હોય, એ વાત કરતા હોય, ત્યારે એ પ્રશ્ન જાગૃતિ નો છે કે નોલેજ નો છે? જાગૃતિ. તો પછી એટલે તમે જ્ઞાન મળ્યું એ તમને નોલેજ મળ્યું છે. તમારો અનુભવ નથી એ? ના, બિલકુલ નહીં. તમારો અનુભવ નથી માટે આપેલું જ્ઞાન ને એપ્લિકેશન કરશો તો એ એપ્લિકેશન અનુભવમાં કન્વર્ટ થશે. બરાબર. અને કન્વર્ટ થશે એટલું તમારું પોતાનું ડેવલપમેન્ટ થશે. એ ક્રેડિટમાં રહેશે, એ તમારી ક્રેડિટ આવશે. પણ તમે જે સમયમાં ઉપયોગ નથી કર્યો એના માટે તમે આજે જવાબદાર છો, અજ્ઞાનીની જેમ જ. હા, બરાબર છે. બરાબર. કુદરતનો કાનૂન તમને કોણે મહાવીરે જ્ઞાન આપ્યું છે કે કૃષ્ણએ આપ્યું છે કે દાદા ભગવાન આપ્યું છે એના આધારે કામ નથી કરતો. ના, કુદરતનો કાનૂન કહે છે કે તમને કોઈ કરતા દેખાય છે, કોઈના માલિકી વસ્તુ માલિકી થાય છે વ્યક્તિ કે વસ્તુમાં, ધેન યુ આર રિસ્પોન્સિબલ. આઈ વિલ ગિવ ધ રિઝલ્ટ એઝ ઇટ ઇઝ, લાઈક અ અજ્ઞાની. ધેટ્સ અ સબ. તમને કોને જ્ઞાન આપ્યું અમારો સબ્જેક્ટ છે જ નહીં. તમે જ્ઞાનમાં છો તો મુક્ત છો, નથી તો યુ આર રિસ્પોન્સિબલ. બરાબર. એન્ડ સેમ પ્રિન્સિપલ, કોઝ એન્ડ ઇફેક્ટ. બરાબર. પછી તમે માનો કે મને રાજા જ્ઞાન આપ્યું માટે કર્મ નહીં બંધાય, એ તમારી ઇન્ડિવિડ્યુઅલ માન્યતા છે. મહાવીર આપ્યું ત્યારે આવું જ કરતા હતા, કૃષ્ણ આપ્યું ત્યારે આમ જ ભરતા હતા, છતાં અહીંયા નહીં છીએ આપણે. સમજવાનું છે કે જેના આધારે તમે આ જગત ની અંદર પ્રેક્ટિકલી સાથે હોવા છતાં મુક્તતાનો અનુભવ કરો છો,
માટે એક દિવસ તમે 100% મુક્ત થઈ જશો. ધીસ ઇઝ ધ પ્રોસેસ ટુ ફીલ યોર 100% ફ્રીડમ, સ્ટેપ બાય સ્ટેપ, થ્રુ યોર અવેરનેસ એન્ડ થ્રુ યોર એપ્લિકેશન ઓફ યોર સ્પિરિચ્યુઅલ સાયન્સ. દેટ ઇઝ ધ ઓનલી વે, દેર ઇઝ નો એની અધર વે. બીજો કોઈ રસ્તો, હા બીજો કોઈ રસ્તો જ નથી. બીજો કોઈ મુક્તિના માર્ગે જો આગળ વધવું હોય તો અજ્ઞાન ડિમોલિશ કરતા શીખો, એ એક જ માર્ગ છે. બાકી પાપ પુણ્યના માર્ગો અનેક છે. અને પેલી પ્રતિક્રમણની વાત કરી હતી ને, પ્રતિક્રમણ ત્રણ પ્રકારના છે. કેટલા પ્રકારના? પહેલું પ્રતિક્રમણ, મેં ગુનો કર્યો છે ને મારે માફી માંગવાની છે, એ પહેલા લેવલનું પ્રતિક્રમણ છે. એને અજ્ઞાનીનું પ્રતિક્રમણ કહેવાય. કોણ કહેવાય? અજ્ઞાની. ભૂલ મેં કરી છે અને માફી મારે માંગવાની છે, એ અજ્ઞાનીનું પ્રતિક્રમણ કહેવાય. આ ફર્સ્ટ સ્ટાન્ડર્ડનું પ્રતિક્રમણ, જે જગતના બધા જીવોને લાગુ પડે. બીજું પ્રતિક્રમણ છે જેને હું કોણ છું તેનું ભાન થયું છે. શું કીધું? હું કોણ છું એનું ભાન થયું. આ પણ જગત કોણ ચલાવે છે એનું ભાન નથી એને. ભલે વ્યવસ્થિત બોલે છે ખરો, પણ એને ભાન નથી. એને બીજા લેવલનું પ્રતિક્રમણ આવે કે ભાઈ હું શુદ્ધાત્મા છું એટલે મેં તો કર્યું નથી, પણ આને તો ભૂલ કરી જ છે ને, માટે મારે એની માફી માંગવાની છે. સમજાય છે? બરાબર. એટલે અહીંયા આગળ એક સ્ટેપ આગળ આવે, અહીંયા શુદ્ધાત્મા પદ સાથે માફી માંગે છે. બરાબર. એટલે તો મેં જ ભૂલ કરી છે ને મારે માફી માંગવાની છે. અહીંયા આગળ હું શુદ્ધાત્મા છું, પ્રકૃતિએ ભૂલ કરી છે ને પ્રકૃતિ માફી માંગે છે, એ સેકન્ડ સ્ટેપ આવે. અને થર્ડ સ્ટેપની અંદર પ્રકૃતિને પરમાત્માને છૂટા રાખવાના ખાલી બસ. પછી ભૂલ કે ના ભૂલે સબ્જેક્ટ ના, પ્રકૃતિ પોતે જ આખી પરિણામ સ્વરૂપે છે. પછી કેવી છે નો ડિટેલિંગ, ખાલી મારે શું કરવાનું છે? જુદું રહેવાનું, બસ. કુદરતી રચના, બસ. 100% હું શુદ્ધાત્મા, બાકી બધું કુદરત રચના. ખ્યાલ ગયું? હું સેન્ટર, બાકી બધું સર્કલ. હું 1, બાકી બધું 0. બરાબર છે. પછી પણ આમાં એક બીજું એડિશન જરા મૂકી દઉં. આ સબ્જેક્ટ ચાલે છે બેઝ ઉપર, કે જે જ્ઞાન મળતા પહેલાના આપણે દોષો બાબતમાં ગણીએ છીએ, એ દોષો બેઝડ ઓન ક્રોધ, માન, માયા, લોભ. બરાબર. હવે દરેક ઇન્ડિવિડ્યુઅલ દોષોને કે પ્રસંગોને જોવા, એના કરતાં તમે સંજોગોમાં કેટલા સંજોગો વધારે હતા ને એનો મન કાઢો, કે આ ક્રોધને રિલેટેડ હતા કે આ માનને રિલેટેડ હતા. તો એ ક્રોધ, માન, માયા, લોભના બેઝ ઉપર પ્રતિક્રમણ કરે અત્યારે જ્ઞાન મળ્યા પછી? જરૂર નથી. ઓકે. એ બધું ડાઉન, એ બધું નીચે ઉતરવાના રસ્તા છે. સાયન્સથી બહુ જ નીચે ઉતરવાનું છે આ બધું. પ્રકૃતિના કોઈ પણ ખૂણામાં ઊંડા ઉતરવું, એનાલિસિસ કરવું, ખ્યાલ આવે ને, શાર્પ કરવું, એ બધું જ પ્રકૃતિના સબ્જેક્ટમાં એક્સપર્ટ થવા બરાબર છે. આપણે પ્રકૃતિથી મુક્ત થવું છે, પ્રકૃતિને સુધારવી, એનું નામ ક્રમિક માર્ગ, અને પ્રકૃતિથી મુક્ત રહેવું એનું નામ અક્રમ માર્ગ. સુધારવી એ ક્રમિક માર્ગ છે. આપણે સુધારવી નથી, સુધારવી હોય ને તો ઇટ રિક્વાયર સમ ડીપનેસ, કે પ્રકૃતિ કેવી છે, કેટલી વખત ભૂલ કરી, કયા પ્રકારની ભૂલ કરી, કોની સાથે કરી, આ બધું ડિટેલિંગ રિલેટિવ સત્યમાં જાય, એ સાયન્સમાં ના આવે. એટલે જો સાયન્સ સમજતો ને તો આવવાનું કંઈ જરૂર નથી, અને સાયન્સ નહીં સમજાય તો આ બધી વસ્તુ જરૂરી છે. એટલે આ આ મેથડ ખોટી નથી. શું કીધું? લો લેવલની છે. ખ્યાલ આવ્યો? આપણને જ્યારે પીએચડીનું જ્ઞાન સમજાય છે તો પછી આપણે સ્કૂલ કોલેજમાં જવાની ક્યાં જરૂર છે? સ્કૂલ અને કોલેજ ખોટા નથી જેને પીએચડીનું ના મળ્યું હોય એના માટે, પણ જેને મળ્યા પછી પાછું એની ક્યાં વાત કરવાની? પછી ભાવ પ્રતિક્રમણ તો હવે ભાવ પ્રતિક્રમણ કોને કહેવાય? કે દ્રવ્ય પ્રતિક્રમણ ને ભાવ પ્રતિક્રમણ. ભાવ પ્રતિક્રમણ એટલે અજ્ઞાનતા અંદર જે ક્રોધ, માન, માયા, લોભ છે એનું પ્રતિક્રમણ કરવું, એ ભાવ પ્રતિક્રમણ કરવું. દ્રવ્ય પ્રતિક્રમણ એટલે આ ક્રિયા કરવી, તે આ ક્રિયા કરવી એને દ્રવ્ય કહેવાય. એ ફિઝિકલ વસ્તુ છે. ભાવ પ્રતિક્રમણ એ નોન ફિઝિકલ છે. ઇટ ઇઝ યોર ઇન્ટેન્શન. શું કહેવાય? આશય. આશયને ભાવ પ્રતિક્રમણ કહેવાય. એ વિઝિબલ નથી અને ફિઝિબલ નથી. અને તમે બહાર ક્રિયા કરો છો, બોલવા દ્વારા અથવા વર્તન દ્વારા કોઈને માફી માગો, મારી ભૂલથી માફ કરો મને, અથવા તો
મન વચન કાયા ભાવ કર્મ નો કર્મ ધર્મ કર્મથી ભિન્ન વાય શુદ્ધાત્મા ભગવાન માફી માંગુ છું. એ પ્રતિક્રમણ પણ દ્રવ્ય પ્રતિક્રમણ કહેવાય, પણ અંદરનો આશય એને ભાવ પ્રતિક્રમણ કહેવાય. સમજાય છે? જે ફિઝિકલ ફોર્મ છે મન વચન કાયાના લેવાનું એ બધું દ્રવ્ય કહેવાય, અને જે ઇન્ટેન્શન છે જે આશય છે એને ભાવ પ્રતિક્રમણ કહેવાય. એટલે જ્ઞાનીને જ્ઞાનીઓને અથવા મુક્તિના માર્ગમાં આગળ વધતા મુમુક્ષુઓને મહાત્માઓને ભાવ પ્રતિક્રમણ હોય, અને જે હજુ આધ્યાત્મ માર્ગે ડેવલપ નથી થયા એને દ્રવ્ય પ્રતિક્રમણ હોય. સમજાય છે? ચલો આપણો સમય થઈ ગયો છે. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તેજ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને મારાથી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદ ભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.